सहजानंद हरये परब्रह्मणे नमः नमः नमः। मूलाक्षर गुणातीतानंदाय स्वामिने नमः नमः नमः। भगत जी महाराज साक्षात् विज्ञान मूर्तये नमः। यज्ञ पुरुष दासाय सत्य सिद्धांत रक्षिणे नमः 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 वात्सल्यार्द्रात्मने नित्यम् आनंद ब्रह्मयोगिने नमः नमः विश्ववन्द्य विनम्राय गुरवे प्रमुखाय नमः। विश्ववन्द्य विनम्राय गुरवे प्रमुखाय नमः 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 प्रकट ब्रह्म स्वरूपाय महंत स्वामी महाराजाय नमः नमः अविरत चाला अम काजे लाखों वंदन ईनैनो ने हे तेवर श्याम अम काजे लाखों वंदन हे अक्षर ने हजी प्रगट छे अम काजे। लाखों वंदन प्रमुख स्वामी ने सदाय जीव्या अम काजे। लाखों वंदन प्रमुख स्वामी ने सदाय जीव्या अम काजे। हे प्रमुख स्वामी महाराज, आप खरेखर जीव्या अमारे काज. You visited the UK and Europe
a total of 19 times, leaving behind a treasure trove of sweet memories, which we will all cherish in our hearts forever. But there is one moment which will always remain very special for me, which I will never forget. 18th October 2006, when you arrived in the UK and blessed us all with Anachintavyu Sukh. માઇક ના નથી પડતું, સ્વાગત કરે છે. અને વાત કરે છે કે 2 શબ્દો બોલો, એમ વાત કરે. આ બધા ભક્તોને ખાસ જય સ્વામિનારાયણ છે. આ બધાનો ખૂબ દાખલો છે. અને આટલી રાત્રે પણ આટલા બધા સમૂહમાં ભેગા થઈ ગયા એટલે જોઈને બહુ આનંદ થઈ ગયો. આપણે કહેતા હતા હોલ ભરાઈ જાય, પણ હોલ તો ભરેલો જ લાગે છે. આમ ચારે બાજુ ઠઠલાટ થઈ ગયા છે. મોડું તો થયું છે. હે હા, એટલે અમારો 1 વાગ્યો છે ને તમારે અહીંયા 8:30 વાગ્યા છે. એટલે અમારાથી તમે આગળ કહેવો પાછળ કહેવો? એટલે અમે આગળ ગયેલા, પાછા તમારે ત્યાં આવ્યા છે, તમે પાછળ ગયેલા. એટલે પ્રેમ છે લંડન મંડળનો. જોગી બાપાએ એવા આશીર્વાદ આપ્યા છે કે લંડનનો પ્રેમ ઉભરાતો જ જાય છે. હા, ચડતો ને ચડતો રંગ, ચડતી ને ચડતી વાત છે, ઉત્સાહ એવો છે. એટલે આ વખતે આ બધાનો પ્રેમ અને અમારા નવા કોઠારી થયા ને, એટલે એમનો પણ પ્રેમ એટલો બધો છે. ફોનમાં કરે કે આવજો, પછી એમ હું જરા વાત કરું કે આમ છે તેમ છે. ના, પણ તોય વિચાર તો કરજો. 2-3 વખત વાત કરી તો કે એની જ વાત ને એને હું વાત કરું પછી. પણ ના, બધાની ઈચ્છા છે ને તમે આવો છો. આવી વાતો ચાલતા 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 સાચું થઈ ગયું. જય સ્વામિનારાયણ. પાછા તમારે 2 અહીંયા ટ્રસ્ટીઓ આવ્યા ત્યાં ઠેઠ મુંબઈમાં, એપી ને ભટેસા. એ 2 બહુ આગ્રહ, કારણ લોના તો આગ્રહમાં તો કહેવાનું જ નહીં રહે. એપી તો ધીરા ધીરા બોલે, આમ ને તેમ ને. પ્રેમનો ઉભરો એટલો બધો, એટલે એમનો પણ આગ્રહ થયો કે આવો છે. એમ મારા ફરતી કોકને કોક આવે ને સંદેશા આવ્યા ત્યારે સંદેશો આવ્યા કરે. પણ અમે તો બેઠેલા હતા નિરાંતે, કઈ બાજુનો વાયરો વાય છે પછી જોઈશું. પછી કાલે મારા ડૉક્ટર કિરણભાઈ હતા, એને વાત કરી કે આ સ્વામી કહે આપણે એમ કરીએ. એને કહ્યું, પેલા બીજાએ કહ્યું કે 3 ઠેકાણાનું બધું ચાલે છે આમ તેમ, આમ જવું આમ જવું આમ જવું. એટલે પછી પેલો પોપનો ચાલે છે ને, ધુમાડો નીકળે તારે સાચું થાય. હે સફેદ ધુમાડો નીકળે ત્યારે એનું સાચું થાય. ડૉક્ટર કહે છે કે આપણે જો લંડનની એક વાત છે, એક લંડનની વાત છે અને એક મુંબઈની વાત છે. 3 ઠેકાણા આપણે થાંભલા રોકવાના, જેમાંથી ધુમાડો નીકળે એમ જવું. અને ધુમાડો નીકળી ગયો લંડનમાં. आयो रे सोनेरी अवसर
તમે આવો રે પધારો રે તમે આવો રે પધારો રે ભાલા પ્રમુખ સ્વામી મહારાજ આમ આંગણીએ સોનેરી અવસર આજ કે આયો સોનેરી અવસર આજ અવિરત બહેતી અક્ષર પુરુષોત્તમની સત્સંગ ધારા અવિરત બહેતી અક્ષર પુરુષોત્તમની સત્સંગ ધારા વારસ મળ્યા યોગીના ઉરછલ કે આજ અમારા ગાવો રે બધાવો રે વાલા પ્રમુખ સ્વામી મહારાજ હમ આંગણીએ સોનેરી અવસર આજ કે આયો સોનેરી અવસર આજ કર્યા રે ઉપહાર કર્યા રે ઉપહાર અમ આંગણિયા શણગાર્યા રે એને ભક્તિથી લીપાવ્યા રે અમ આંગણિયા શણગાર્યા રે એને ભક્તિથી લીપાવ્યા રે પુર તોરણિયા લટકાવ્યા રે સદગુણના સાજ સજાવ્યા રે તોરણિયા લટકાવ્યા રે સદગુણના સાજ સજાવ્યા રે નિત રહેજો રે સુખ દેજો રે ભાલા હરિ કૃષ્ણ મહારાજ આમ આંગણીએ સોનેરી અવસર આજ કે આયો સોનેરી અવસર આજ ખારી થઈ મુખ તમારું જોઈને અમને દુનિયા ખારી થઈ નેણ ભરીને નિરખ્યા ત્યાં તો વીજળી લાગી ગઈ નેણ ભરીને નિરખ્યા ત્યાં તો વીજળી લાગી ગઈ અમને પ્યારી પ્યારી થઈ તમારી મૂર્તિ સ્વામી અમને પ્યારી પ્યારી થઈ
ताप त्रिविधि टळिया आजे, शांति छल की रही। ताप त्रिविधि टळिया आजे, शांति छल की रही। अम तमणारे तमे अमणारे, पधारो राजाधिराज हम आंगणिये। सोनेरी अवसर आज ये आयो, सोनेरी अवसर आयो रे, आयो रे, सोनेरी अवसर आयो रे, आयो रे, आयो रे, सोनेरी अवसर आयो रे, आयो रे, आयो रे, सोनेरी अवसर आयो रे, आयो रे, आयो रे, सोनेरी अवसर आयो रे। प्रमुख स्वामी ना पगले पगले, शांति ना दीपक झळके। प्रमुख स्वामी ना पगले पगले, शांति ना दीपक झळके। जन्म मरण ना फेरा टळता, जन्म मरण ना फेरा टळता, सौभक्तों ना मन मल के। स्वामी नारायण प्रगट विराजे, सौने हेत करे उमळ के। स्वामी नारायण प्रगट विराजे, सौने हेत करे उमळ के। अक्षर अमृत वरसे भूतल, अक्षर अमृत वरसे भूतल, सुख सुख ना सागर छलके। प्रमुख स्वामी ना पगले पगले, शांति ना दीपक झळके। तमे आओ पधारो, वाला हरि कृष्ण महाराज। तमे आओ पधारो, वाला हरि कृष्ण महाराज। तमे आओ पधारो, वाला प्रमुख स्वामी महाराज। तमे आओ पधारो, वाला प्रमुख स्वामी महाराज। प्रमुख स्वामी ना पगले पगले, शांति ना दीपक झळके। प्रमुख स्वामी ना पगले पगले, शांति ना दीपक झळके। शांति ना दीपक झळके, शांति ना दीपक झळके। करुणाकर मानव तनुधार
करता परम मुक्तिदाता, जय परम मुक्तिदाता। धर्म एकांतिक स्थापक, धर्म एकांतिक स्थापक, भक्ति परित्राता, जय स्वामी नारायण। दास भाव दिव्यता सह ब्रह्म रूपे प्रीति, ओ ब्रह्म रूपे प्रीति। सुरद भाव अलौकिक, सुरद भाव अलौकिक, स्थापित शुभ रीति, जय स्वामी नारायण। धन्य धन्य मम जीवन तव शरणे सुफलम्, ओ तव शरणे सुफलम्। यज्ञ पुरुष प्रवर्तित, यज्ञ पुरुष प्रवर्तित, सिद्धान्तं सुखदम्, जय स्वामी नारायण, जय स्वामी नारायण। जय अक्षर पुरुषोत्तम, अक्षर पुरुषोत्तम जय, अक्षर पुरुषोत्तम जय, दर्शन सर्वोत्तम, जय स्वामी नारायण। जय अक्षर पुरुषोत्तम, जय स्वामी नारायण। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सवनी जय जय जय। Your vicharan was intense, but you never gave it a second thought. To fulfill the wishes of all, you traveled, preached, wrote, and even called. It was constant and tiring, yet you never stopped. Like an ever-flowing river, you cleansed our inner knots. When we were restless and worried, your phone call made us calm. A letter from you inspired us and removed all our qualms. Without caring for your body, you reached out to one and all. Day and night you traveled to be with us all. As you came to our homes, how can I define? What would I do to hear that knock just one more time? આ આપણી બીજી પધરામણી છે. આ જે હરિભક્તનું ઘર છે એ આપણે જૂના હરિભક્ત છે અને બે છોકરા છે પણ સત્સંગમાં આવે છે. વિશેષ આપણે વાત કરવાની છે. અને હરિભક્ત તું સાહેબ તો ઓળખું છું એમને, પણ એમને જોઈને મને વિચાર આવે છે 3-4 દિવસથી કે એમને તો ઇઝલિંગ્ટનનો સત્સંગ જોયો છે, તમે પણ ઇઝલિંગ્ટનનો સત્સંગ જોયો હતો. પછી આપણે અહીંયા સામે મંદિર થયું 82માં, ત્યાં વી યુઝ ટુ સિટ ટુગેધર ઇન સભા. વી યુઝ ટુ કમ ટુગેધર. અને પછી આ આપણી હવેલીની અંદર આપણે સભા જોઈ છે, કેટલી આપણે સભા કરી છે, સમયા કર્યા છે. સત્સંગ બહુ વૃદ્ધિને પામી ગયો છે. પણ આઈ કેપ્ટ ઓન થિંકિંગ વોટ્સ ધ રીઝન વાય સત્સંગ ઇઝ ઇન્ક્રીઝડ. પણ વિચાર કરતાં કરતાં એક વિચાર આવ્યો કે બાપા અહીંયા 18 થી 19 વખતે આવી ગયા છે યુકે, અને એ વખતે બધાને પ્રોત્સાહન આપ્યું, પધરામણી બધું કર્યું છે. એન્ડ આઈ ફીલ કે વન ઓફ ધ રીઝન્સ ફોર ધીસ ગ્રોથ કે બાપા આટલી બધી પધરામણી કરી છે ને, એ મુખ્ય કારણ છે. આપણી પધરામણી નહીં, આપણે તો કરીએ જ છીએ, પણ જે બાપા જે રીતે પધરામણી કરેલી, એ સત્સંગને પ્રોત્સાહન આપેલું, પોષણ આપેલું, એ મને લાગે મુખ્ય કારણ છે. અને થોડા દિવસ પહેલાં તમે મને વાત કરેલી
કે તમારા ડાયરીમાં બધા પ્રસંગો છે એની વાત તો કરો, તો આપણને સ્મૃતિ રહે, આપણને હૂફ રહે કે બાપા આ રીતના આ સત્સંગ માટે આટલું બધું કરેલું, અને આપણને ઉત્સાહ રહે કે શતાબ્દી માટે પણ આપણે કંઈક કરવું છે, અને આપણે થાક ના લાગે. જો આ ડાયરી આજ વાંચતો હતો ને, હા, when we were coming, એની અંદર પ્રસંગ આવ્યા હતા કે why did સ્વામી બાપા did so much satsang vikas and padramani's in UK and Europe, right up to take Manchester ને પ્રેસ્ટર ને બધી જગ્યાએ જતા, મિડલેન્ડ્સમાં જતા હતા. તો એમાં સરસ લખ્યું છે કે સ્વામી બાપા had a special bond with the UK and Europe satsang mandal and with the Haribhaktos, because he had visited Africa, and Africa થી બધા આવ્યા હતા, નાના હતા, children from that time, પછી એના ફાધર ગ્રાન્ડ બધાને ઓળખે સ્વામી બાપા. So he had a special, all these Haribhaktos had special સ્થાન in his heart. નાતો તો પ્રોપર બોન્ડ હતું, અને એના માટે સ્વામીએ રાત દિવસ જોયા જ નથી. If you look at the 1974 which run, that's when I came into satsang, 1977, 80, 82, 84, 85, then we went to become sadhu together. પણ we saw કે સ્વામી કેવી જગ્યાએ ગયા છે. And I remember personal prasang કે in 1980, when Swami was here for 3.5 months, તે વખતે પણ સભા થતી આપણી હ્યુસ્ટનની અંદર જે ફ્રેન્ડ્સ હોલ છે ને ત્યાં એવરી ડે, અને જમવાનું પણ ત્યાં આવતું, બધા યુવકોને બધા સાઈને સેવા કરતા હતા, બધું જોતો. પણ સ્વામી would give આશીર્વાદ, then સભા પછી those 2,000-3,000 people આવ્યા હોય એને બધાની વ્યક્તિગત મુલાકાત, and after that he would go to a person's house for dinner, and we had to take Swami Baba in our car. Wow, we had a good car, you know, Datsun. That was a good car, okay? So in that Datsun we took him, and we had to go take him to Wood Green. But on the way to Wood Green, we had to do 2 padramanis. And Swami was with them. 9:30 ત્યાંથી નીકળ્યા, we got to the place, it was raining as well, અને we got to Wood Green about 5 to 11. So then we dropped him, અને ત્યાં કે બધા તે વખતે એવું હતું કે you get chance to take him in your car halfway, પછી બીજો કોઈ લઈ જાય એવી રીતના. But this was his hectic schedule for UK. He would do all the time. 77 he did the same thing. So we can see that satsang has grown because of his bond with the satsangis. પધરામી કેવી આપણે પધરામી કરીએ છીએ ને અત્યારે, આપણે તો સારી ગાડી હતી ને, તમે વાંધો નથી આવે તમને? મને વાંધો નથી. સરસ. પણ બાપાની ગાડી કેવી હશે? અને એ વખતે તો ગૂગલ મેપ નહોતા, વેઝ નહોતું, અને એ વખતે તો A to Z યાદ છે ને? આ A to Z આપણે રાખી જ મેં. Yes. હા, એની અંદર બધા લંડનના મેપ. ન્યૂ જનરેશન 1 નો A to Z. ના A to Z ની અંદર બધાય લંડનના રસ્તા આવેલા હોય. આ જોઈને તમારે ત્યાં પધરાવી માટે જવાનું હોય, અને ડ્રાઈવરને પછી આ રીતના કરવાનું હોય. પણ એ વખતે આવી પરિસ્થિતિ હતી, અને પ્રમુખ સ્વામીમાં ઘર પધરામણી કરે, અને દિવસની 10, 15, 20 પધરામણી હોય. હવે આપણે વિચાર કરીએ કે 20 પધરામણી દિવસની હોય એટલે શું? તો દરેક ઘરે જવાનું હોય, અને ત્યાં પૂજન થાય. એટલે ઘરના વ્યક્તિએ તમને 20 વખત તમને ચાંદલો કરે. હા, ઘરમાં બીજા સભ્યો હોય એ પણ ચાંદલો કરે, એટલે 40-50 વખત તમને ચાંદલો થાય કપાળ ઉપર, લાલ થઈ જાય, એટલે એકદમ લાલ. આપણે પધરામણી જોઈએ તો હું તો આમ કરું, ભાઈ અહીંયા હાથ ઉપર કરી નાખજો, કારણ કે સારું કેટલું કપાળ મોટું થઈ જાય, લાલ. બાપાની શું પરિસ્થિતિ? That's what I mean. I don't know how he did it. 20 વખત ચાંદલો થાય, 20 વખત આરતી કરવાની, જય સદગુરુ સ્વામી, 20 વખત થાળ ધરાવાના, અને 20-25 વખત એ રીતના બધાને પ્રસાદ આપવાનો, અને એક વાત કરવાની. પછી વાત કરવાની સત્સંગની. કંઈ આવ્યા છો તમે આફ્રિકાથી ને, સત્સંગ રાખજો, નિયમ ધર્મ રાખજો, દારૂ નહીં પીતા, મીટ નહીં ખાતા, સિગરેટ નહીં પીતા, બસ આ જ, અને મંદિરે જાજો. અને કંટાળી જવાય વાત કરીને જ. પણ બાપા કોઈ દિવસ કંટાળ્યા વગર આ રીતના બધી પધરાણી કરી છે. ખરેખર એ આપણે દેખાય છે કે બાપાએ મહેનત કરી. અને ગાડી, હમણાં થોડા દિવસ પહેલા મને નરેન્દ્ર ચક મળેલો, એ મને વાત કરેલી એમને કે એની ગાડી 2 door. I've seen that car, red with 2 doors only. 2 door ગાડી એટલે પાછળ બેસવાનું, ને એમાં બેસવા માટે તમારે સીટ ઊંચી કરવાની, અંદર નમવું પડે,
અને પછી એ રીતના કરવાનું. 20 વખત ગાડીમાં આવવાનું અને 20 વખત ગાડીમાં ઉતરવાનું. એટલે હું જ્યારે પધરામણી આપણે અરેન્જ કરીએ છીએ ને, આઈ ટેલ એવરીવન ડોન્ટ બ્રિંગ 2-door કાર પ્લીઝ. પણ આપણે અનુભવ થાય ને કે 2-door હોય તો ખબર પડે બાપાએ કેવી રીતના કરેલું છે. પણ એ વખતની અંદર બાપા આવી પરિસ્થિતિમાં ગમે તે ગાડી હોય, ગમે તે સંજોગ હોય, આ બધી પધરામણી કરી છે. હા, તમે બધા પ્રસંગો મને કયા હતા, તમે બધા એ પાસે યાદ કરાવો તો આપણને હૂફ રહે કે આપણે પણ આ રીતના કરવાનું છે. જો એક પ્રસંગ અહીં કહી દઉં, મારા ડાયરીમાં જ છે. આ બહુ ફેમસ છે પ્રસંગ, આપણે બધાએ સાંભળ્યો છે. લંડનનો 7th August 1977, Pramukh Swami Maharaj left his healing. That's how his Utaro was. He left there for puja, Islington. હા, ઇઝલિંગ્ટનમાં પૂજા કરી, આશીર્વાદ આપ્યા, બધું કર્યું. પછી ઇવન કેમ ટુ ફિન્ચલી, ત્યાં આગળ સત્સંગ શિક્ષણ પરીક્ષાનું ઉદ્ઘાટન કર્યું. ફ્રોમ ધેર હી વેન્ટ ટુ ગોલ્ડર્સ ગ્રીન એન્ડ ત્યાં આગળ હી ડીડ ઓલ ધીસ પધરામણીઝ. ફ્રોમ ધેર નોર્થ હી વેન્ટ ટુ સાઉથ ઈસ્ટ ઇન કેન્ટ, ઓર્પિંગ્ટન. વાહ. ત્યાં આગળ હી વેન્ટ ડી પધરામણીઝ એન્ડ હી હેડ હિઝ બ્રેકફાસ્ટ એટ 12:15. બપોરે, Boys, 12:15. આફ્ટરનૂન 12:15 બ્રેકફાસ્ટ. પછી અહીંયા પધરામણી કરી. હી કેમ ટુ હાઉન્સલો, આપણા પેલું કેશુભાઈ નકારજા છે ને, એમના ઘરે લંચ લીધો એટ 4:30. અને 4:30 લંચ લઈને ઈ સ્ટાર્ટ ડુઈંગ પધરામણી, ગોટ ટુ સ્ટ્રેધામ ઇન સાઉથ લંડન. અને ત્યાં આગળ ક્રોયડનમાં ગયા અને હેમંતભાઈના મેરેજ હતા. હી ગેવ બ્લેસિંગ્સ, આશીર્વાદ ટુ હેમંતભાઈ. એન્ડ વેન હી ગોટ બેક એટ ઉતારો 11:30, is about to retire. અને I've got them written in this diary કે ત્યાં સીએમ કાકા ઊભા હતા બિચારા ચિંતામાં. અને સ્વામી કહે, શું સીએમ, કેમ ચિંતા કરો છો? ત્યારે સીએમ કાકા કે, સ્વામી આજે તમારો ટાઈમ સચવાયો નહીં, દરરોજ મોડું થાય છે, આજે તો વધારે મોડું, બપોર લંચ ને ડિનર બધું લેટ. સ્વામી બાપા એટલું સરસ બોલ્યા, આપણે બધા અંતરદૃષ્ટિ કરવા જેવી છે. સ્વામી કે, સીએમ તમે લખી રાખો કે અમારા નસીબમાં મોડું જ લખ્યું છે, એવરીથિંગ વિલ બી લેટ. આવો જ પ્રસંગ 81 ની અંદર 20 ફેબ્રુઆરીના થયો હતો. અને તે વખતે પણ સ્વામી બાપાએ સંતોએ ત્રણ વખત ગરમ ખાવાનું કર્યું, તો હી ડીડ નોટ કમ એટ 3 o'clock. હી કેમ ફોર લંચ ઇન ધ આફ્ટરનૂન. તે વખતે સંતોએ વાત કરી ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે, સંતો તમે લખી રાખો કે મારા ભાગ્યમાં ગરમ ખાવાનું લખ્યું જ નથી. નોટ રિટર્ન ટુ હેવ હોટ ફૂડ ઇન માય લાઈફ. આ સ્વામી બાપા બોલ્યા હતા, પ્રમુખ સ્વામી મહારાજ. વિચાર તો કર, યુ મસ્ટ હેવ હેડ લોટ એક્સપિરિયન્સ. આ ખરેખર આપણને અંતરદ્રષ્ટિ કરાવે કે બાપાની પરિસ્થિતિ આવી હતી. અત્યારે જીવન ચરિત્ર લખાયું છે બાપાનું, એમાં પણ આવા ઘણા પ્રસંગો એ વાંચ્યા. ઇન્ડિયાની અંદર, અમેરિકા હોય કે આફ્રિકા હોય, અહીંયા એની અંદર બસ આ જ પરિસ્થિતિ બાપા માટે હતી. I mean, when he came to up north, when you were living. હા, એ તો મને યાદ છે. બાપા તો 74 અને 77 અમે પૂર્વાશ્રમની અંદર ત્યાં વિગન રહેતા હતા. વિગન એટલે એક નાનું શહેર બિટવીન પ્રેસ્ટન એન્ડ માન્ચેસ્ટર. એટલે બાપા ત્યાં પ્રેસ્ટન આવે, પ્રમુખ સ્વામી મહારાજ, અને માન્ચેસ્ટર પણ આવતા. તો એ વખતે પછી અમારી પૂર્વાશ્રમના ઘરે પધરામણી કરવા આવતા. અને 74માં આવ્યા ત્યારે તો પ્રમુખ સ્વામી મહારાજ પ્રેસ્ટનથી નીકળ્યા, પછી બ્લેકપન ગયા, એક નાનું શહેર છે ત્યાં. બ્લેકપન પછી વિગન આવ્યા અને પછી પાછા પ્રેસ્ટન ગયા, બોલ્ટન થઈને. અને 77ની અંદર એ જ પ્રકારથી માન્ચેસ્ટરથી નીકળ્યા મેકસફિલ્ડ, નાનું બીજું શહેર છે. And then to Scammerdale, another small town. And then he came to Wigan. અને ત્યાં પણ સ્વામીને આમ મુખાવીને જો ને એટલો જ આનંદ. અને આસ્ટરની પ્રતિષ્ઠા 16th of August પછી આવ્યા, પછી નગર યાત્રા કરી હતી આસ્ટરની અંદર. પછી એટલા બધો ભીડો હતો, તેમ છતાં શહેરની અંદર, ટાઉનની અંદર એક જ ઘર હતું, પણ એક ઘર માટે પ્રમુખ સ્વામી મહારાજ આટલા લાંબા થયા, એટલો બધો ભીડો એમને બેઠેલો હતો. તો આપણે દેખાય જ કે એમની માટે એમને જે બોલેલા એ ખરેખર સાર્થક છે એકદમ. હું તમને કહું, મિડલેન્ડ્સની અંદર પ્રમુખ સ્વામી મહારાજનું જો વિચરણ મેં વાંચતો તો ડાયરીમાં લખ્યું છે 27th of July 1977 નોર્થહેમ્પ્ટનની અંદર 11ના દિવસે હિડીટ પધરામણી 23 હાઈએસ્ટ. 11 જે દિવસે આપણે બધા ફરાળ કરીએ ને 10 times a day. નો હી ડીડ નિજરા ઉપવાસ, નો વોટર, કશું જ નહીં. 23 પધરામણીઝ ઇન નોર્થહેમ્પ્ટન. એમાં એક હરિભક્તને ત્યાં ગયા ને તો એ ઘરે નહોતા, એ ગેવ રોંગ એડ્રેસ.
તો સ્વામી બાપા વેન્ટ બેક ટુ દુતાર આફ્ટર લુકિંગ, નેબર્સ કોઈ ઓળખે નહીં. પછી પેલા હરિભક્ત આવ્યા કે સ્વામી મારું ઘર રહી ગયું. સો પ્રમુખ સ્વામી વેન્ટ ટુ 32 કિલોમીટર્સ પાછા. કિલોમીટર નહીં, ઇંગ્લેન્ડમાં તો માઇલ્સ છે, 32 માઇલ્સ પાછા ગયા. And then he came back. એક વખત બર્મિંગહામથી નીકળ્યા પ્રમુખ સ્વામી મહારાજ તો વુલ્વરહેમ્પ્ટન જવા માટે વચ્ચે તો કેટલું બધું લઈ લીધું, નન ઈટન લઈ લીધું, રગ્બી લીધું, કેટલું બધું લઈ લીધું એમણે. પણ યુ કેન સી કે આ કેવી રીતના પ્રમુખ સ્વામી મહારાજ કે સચ વોઝ હિઝ કલ્યાણની ભાવના. આ બધું કરતા કેમ કે સ્વામી બાપાને બધાનું કલ્યાણ કરવું, બધાને ભગવાનમાં જોડાવા હતા. એટલા માટે અમે લખ્યું છે આગળ કે કોઈ જગ્યાએ એ મિડલન્ડની અંદર એક 1974ની અંદર 3 વીક્સની અંદર 37 cities and towns he visited, 50 sabhas કરી and 400 પધરામણી કરી. 1974 બોલો, that's when he first came to London after Guru Pad. ફર્સ્ટ ટાઈમ આવ્યા ત્યારે જ. You can see his hectic schedule. અને 1977માં એક પ્રસંગ કહું, આપણું હૃદય હલી જાય. We should think about this. કે સ્વામી બા આરામ કરવા માટે બપોરા 3 વાગે આવ્યા because of the પધરામણીસ. અને પછી સંતોએ જોયું કે સ્વામી કે 3:30 ઉઠાડી દેજો મને કે. તો સંતો કે હવે જાય છે, અડધો કલાકમાં શું મળે. They try to put the clock little bit back 30 minutes, 20 minutes something. સ્વામી show this. સ્વામી કે સંતો તમે સમજો, આ એમના શબ્દ વાંચું છું, આ ડાયરીમાં લખ્યા છે. જો મારે જ પત્ર લખવાના છે, મારે જ હરિભક્તોને મળવાનું છે, મારે જ સભામાં જવાનું છે, મારે જ પધરામણી કરવાની છે, મારે જ આ બધું કરવાનું છે. એટલે તમે જેટલું મોડું કરશો એટલું મોડું રાત્રે થશે જ. પણ આટલું એક દિવસમાં મારે આટલું કરવાનું જ છે કે ધીસ सम्स ઓફ હિઝ હોલ લાઈફ. ખરેખર આખું પધરાનું પ્રકરણ આપણે અહીંયા વિચાર કરીએ ને તો ખરેખર એટલી બધી બાપે ભીડો બેઠેલો છે અને ઘણું એમને સહન કરેલું છે. અને એક વખત મને પ્રસંગ યાદ છે કે સ્વામી બાપા એરપોર્ટથી અહીંયા આ મંદિર આવતા હતા અહીંયા. અને એ વખતે ડ્રાઈવરને વાત કરતા હતા પ્રમુખ સ્વામી મહારાજ કે જો આ રસ્તો તમે લેશો એમ કાકાનું ઘર આવશે, આ રસ્તો તમે લેશો તો ભાનુભાઈ ટ્રસ્ટીનું ઘર આવશે, આ રસ્તો તમે લેશો એટલે ફલાણા હરિભક્તનું ઘર આવશે. સ્વામી એટલું બધું વિસ્તરણ કરેલું હતું કે બાપાને રસ્તા પણ યાદ રહી ગયા. A to Z. એ A to Z ની જરૂર ન પડી. એટલું બધું એમને વિસ્તરણ કરેલું છે કે ખરેખર એમને આ બધા વિસ્તરણની અંદર એમને ઠાકોરજીનો વિચાર કર્યો છે, હરિભક્તોનો વિચાર કર્યો છે, પણ ક્યારેય પોતાનો વિચાર કર્યો નથી. નેવર. સમય બાપાએ જોયો નથી, સવાર બપોર સાંજ પોતાનો વિચાર કર્યો નથી, દેહને ઘસી નાખ્યો. એક એક્ઝામ્પલ, એક પ્રસંગ કહી દઉં. હા. સ્વામી બાપાએ પધરામણીને સભાન બધું કર્યું લંડનમાં 1974ની અંદર. રાત્રે અહીંયા ભક્તિ માતાનું શ્રાદ્ધ હતું તો પેલું ઇઝલિંગ્ટન મંદિરમાં પેલું દૂધપાક હલાયો, પછી ભજીયા તર્યા, પછી સભામાં ગયા, બીમાર હતા, સભામાં ગયા, સભા પછી બધાને મળ્યા, નીચે પીરસવા આવ્યા સ્વામી બાપા, ડિનર લીધું અને 10:45 એ મીટિંગમાં બેઠા. 10:30 he sat down for a meeting. It lasted until 3:45 AM. સુવાનો ટાઈમ જ નથી જોયો. નેક્સ્ટ ડે ધ સેમ થિંગ, 4 o'clock લગી મીટિંગ કરેલી. ઇઝ નેવર સીન ટાઈમ. દિવસ તો પાછું પધરામણી તો કરવાની જ હોય. એટલે ખરેખર આપણે કહી શકીએ કે બાપાએ ખરેખર આ સત્સંગને અર્થે પોતાનો દેહ કૃષ્ણ અર્પણ કર્યો છે. સત્સંગને અર્થે, સંતોને અર્થે, હરિભક્તોને અર્થે, સમાજને અર્થે એમને કોઈ પ્રકારની અપેક્ષા રાખ્યા વગર, કોઈ પ્રકારની ફરિયાદ નહીં, એ રાખીને પ્રમુખ સ્વામી મહારાજે આ સત્સંગને અર્થે પોતાનો દેહ કૃષ્ણ અર્પણ કર્યો હતો. એટલે આ બધા પ્રસંગો ખરા આપણે યાદ કરીએ ને આપણને હૂફ રહે, આપણને ઉત્સાહ જાગે કે આપણે આ રીતના કરશું તો બાપા પણ આ ઉપર રાજી થશે ને શતાબ્દી સાર્થક થશે. બરાબર ને? આ પધરામણી આપણે પૂરી કરવાની છે, પણ આપણે આ પ્રસંગો તો ઘણા છે અને ઘણા કહી શકીએ, એમાંથી આપણે ખૂબ પ્રેરણા મળે. પણ કન્ક્લુઝનમાં શું કરવું છે? આમાં આપણે કન્ક્લુઝનમાં તો એટલું જ કહેવાય કે સ્વામી આપને કોટી કોટી વંદન, કારણ કે આપ જીવ્યા અમારે કાજ. Wow. Pramukh Swami Maharaj's Vitran was truly intense. In 1977, during Pramukh Swami Maharaj's Vitran to the upcountry centers, Swami Shri travelled over 1,700 miles, visited over 425 houses, conducted 3 parayans, and performed 3 murti pratishtas.
On average, during his 69-day visit to the UK, Swami Shri conducted 16 Padramanis a day. 16 Padramanis every single day, despite everything else that was happening. How is that even possible? Well, my friend Tejas recently did Tiffin Seva during COVID. I'd followed him to try and understand what this type of Vitran would feel like. Let's take a look. Today is day 3 of my delivery seva, which looks like quite a busy day. Where am I going today? HA5 and HA6. And the first stop is Kavitaben Patel. Okay, just putting it in my Waze, about 5.2 miles away. Okay, perfect. Let's go. Looks like I'm done for the day. I've only been doing this for about 3 days, but I'm quite tired already. And it's actually, I can only now imagine how Swami really felt in 1977 when Swami Shri was doing Padramis. I'm only 25 and Baba was 65, and I have the luxury of AC, and back in those days, it was a myth. So, what Baba has truly done is amazing. And I don't think, I would be able to do that at his age for that long. Let's take a look at a map and put Tejas' Tiffin Seva into perspective. The area in red covers Tejas' Seva, yet, after he just explained, a few days he was extremely tired. Now, let's look at a map, an actual map, of Pramukh Swami Maharaj's Vitran in London. Think about the difference in distance. Think about Pramukh Swami Maharaj's age. Yet, after this day, and after countless other similar days, Pramukh Swami Maharaj never showed any expressions of exhaustion or fatigue. In fact, Pramukh Swami Maharaj visited UK and Europe 19 times, during which he visited 18 countries and over 50 cities. From Prague to Lisbon, from Ashton to Southampton, Pramukh Swami Maharaj traveled extensively just to please us, without caring for his own body. However, even when Pramukh Swami Maharaj couldn't meet us personally through his Vitran, he found another way to reach us. Amidst his intense Vitran, if Pramukh Swami Maharaj wasn't found turning the Mara, his hand would often be holding a pen so that he could respond to the many letters sent to him by his beloved Hari Bhaktas. This is one admirable fact of Pramukh Swami Maharaj, which we all know too well. Throughout his lifetime, Pramukh Swami Maharaj wrote over 750,000 letters. However, these were not just simple letters. These were letters which inspired, nurtured, and gave solace to thousands across the globe. Sometimes, these letters would span across numerous pages. It is indeed difficult to understand the sheer magnitude of these letters that Pramukh Swami Maharaj wrote. But let's try visualize this. This, as you can see, is Wembley Stadium, the home of football, where memories are made,
and excellence is celebrated. Wembley Stadium has a capacity of 90,000 people. If we were to take a single letter written by Pramukh Swami Maharaj and place it on each and every single seat, that would be 90,000 letters. Now multiply that number by 8. Even then, you would not be able to understand the sheer scales of letters that Pramukh Swami Maharaj wrote. Let us visualize the manner in which Bapa wrote these letters. It would be a pen like this, a small table, and those glasses that we all fondly remember. Such items were synonymous with Pramukh Swami Maharaj's letter writing. So was Pujya Dharmacharan Swami, fondly known to all of us as Pujya DC Swami. Unfortunately, Dharmacharan Swami couldn't be present with us today, but let us have a conversation with him via video call. Jai Swamarayan Swami, I hope you can hear me. Pehla to welcome to today's program. Swami, બાપાના પુરુષાર્થની વાત ચાલે છે તો એની અંદર ઘણા પ્રશ્નો છે, જેમાં પહેલો છે કે આપણને સૌને હંમેશા આંકડાઓ દર્શાવ્યા છે કે સ્વામીશ્રીએ ઘણા પત્રો લખ્યા, પરંતુ એક વ્યક્તિ માટે આટલા બધા પત્રો લખવું અશક્ય જેવું લાગે. It just seems so impossible, સ્વામી. એની વચ્ચે સ્વામી ઉપર સંસ્થાની આટલી બધી જવાબદારીઓ હોય તો સ્વામીશ્રીએ આ કેવી રીતે શક્ય બનાવ્યું? પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની વિશેષતા એ હતી કે તેઓ ગમે તે રીતે પત્ર લેખનનો સમય એ પોતે જાતે જ કાઢી લેતા. જોકે એવું નહોતું કે કેટલા કલાક સ્વામીશ્રી પત્ર લેખન માટે કાઢતા, પરંતુ જ્યારે સમય મળે ત્યારે એ પોતે અવશ્ય પત્રનું કામ કરજા. અને સ્વામીશ્રી મોટે ભાગે ગમે ત્યાં આગળ હોય પણ એ પત્ર લેખન એ હરિભક્ત માટે પોતે કરતા હતા. અને કોઈ હરિભક્તને જુએ ત્યારે પણ સ્વામીને એ પ્રમાણે પત્ર લખવાનું મન થઈ જતું કે આ હરિભક્ત જાય છે તો બધા જ કાર્યો મૂકી અને પત્ર લેખનનું કાર્ય એ પોતે કરતા હતા. એકવાર સ્વામીશ્રી વિચરણમાં બેંગ્લોર હતા અને બેંગ્લોરમાં ત્યાં આગળ રેલવેમાં ટ્રેન દ્વારા સ્વામીને વિચરણમાં આગળ જવાનું હતું. તો સ્વામી ત્યાં આગળ રેલવે સ્ટેશન પહોંચ્યા અને ટ્રેનને ઉપડવાને થોડી વાર હતી. એ જોયું એટલે સ્વામીએ ત્યાં આગળ પ્લેટફોર્મ ઉપર જ એક સામાન્ય બાકડા ઉપર બેસી અને ત્યાં આગળ પત્ર લેખનનું કાર્ય એ પ્રમાણે કર્યું. અને નૈરોબી જતા હરિભક્ત અરવિંદભાઈ સાહેબને એ પત્ર ત્યાં આગળ આપી દીધો. પત્ર આપ્યો અને સ્વામી ટ્રેનમાં બેઠા અને ટ્રેન તરત જ એ પ્રમાણે ઉપડી. એટલે સ્વામીશ્રીની વિશેષતા એ હતી ગમે તે રીતે પણ સમય કાઢી અને તે પત્રનો જવાબ પોતે લખી આપતા. સ્વામી, આપે જવાબ આપ્યો તે બદલ આપનો આભાર. હવે બીજો પ્રશ્ન છે સ્વામી કે આટલા વર્ષોની અંદર સ્વામીશ્રીને હરિભક્તોએ અનેક પ્રકારના પ્રશ્નો પૂછ્યા છે, તો એની અંદર કોઈ વખત સ્વામીને કંટાળો નહોતો આવ્યો? પ્રમુખ સ્વામી મહારાજની બીજી વિશેષતા એ હતી કે આટલા વર્ષોમાં સ્વામી બાપા ઉપર હરિભક્તોએ પત્ર દ્વારા અનેક પ્રકારના પ્રશ્નો પૂછ્યા છે. અને એમને મન નાનામાં નાનો પ્રશ્ન હોય હરિભક્તોનો હોય તે બહુ જ મહત્વનો હતો. કારણ કે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એ હરિભક્તને પીડાને સમજી શકતા હતા. ભાવનગરના એક હરિભક્તે લખ્યું, મારી બેબી કંઈ પણ સફેદ વસ્તુ ખાઈ શકતી નથી, તો આશીર્વાદ આપજો. બારપરાના એક ખેડૂત ભક્તે લખ્યું કે મેં કૂવો ગાળવાનું ચાલુ કર્યું છે, તો તમે મને કૂવામાં પાણી સારું થાય એવા આશીર્વાદ આપજો. સરસવણીના એક યુવકે પૂછ્યું, હું એક બજાજ સ્કૂટર લેવાની ઈચ્છા રાખું છું, તો મને સ્કૂટર અંગે માર્ગદર્શન આપશો. જામનગરના એક સામાન્ય હરિભક્ત પોતાની વારંવાર બગડી જતી રિક્ષા અંગે પણ માર્ગદર્શન માગ્યું હતું. આમ દરેક પ્રશ્નને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા ખૂબ લાગણીપૂર્વક સંભાળતા અને સ્વામીશ્રી સાવ સામાન્યમાં સામાન્ય પ્રશ્ન આપણને લાગે
પણ એનો ઉત્તર પ્રેમથી એ પોતે આપતા. બીજું કે એક વખત પ્રમુખ સ્વામી મહારાજને એક સંતે પૂછ્યું કે આટલા બધા પ્રશ્નોના ઉત્તર આપ આપો છો તો આપને કંટાળો નથી આવતો? ત્યારે એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આમાં કંટાળો શાનો? આ તો સેવા છે. સેવામાં તો આનંદ હોય અને સેવાનો તો આનંદ આપણે લેવો જ જોઈએ. આ હતી પ્રમુખ સ્વામી મહારાજની આગવી લાક્ષણિકતા. Well, Swami, through that we understand the love Swami Shri had for all of us satsangis and devotees. Swami, હવે છેલ્લો પ્રશ્ન છે કે તમારા આટલા બધા વર્ષોના અનુભવ પ્રમાણે શા માટે સ્વામીશ્રીએ પત્ર લેખનનો આટલો બધો દાખલો કર્યો હશે? તો આ બધાનો જવાબ એક જ છે કે પ્રમુખ સ્વામી મહારાજના જીવનનું લક્ષ્ય હતું બીજાના ભલામાં આપણું ભલું, બીજાના સુખમાં આપણું સુખ અને બીજાના આનંદમાં આપણો આનંદ, બીજા લોકોનું કલ્યાણ કરવા માટે, બીજા લોકોનું સુખ કરવા માટે. એટલે એમના માટે પત્ર લેખન એ કોઈ બોજ નહોતો. પત્ર લેખન એ બીજાના ભલાની એક મહાન સેવા હતી. પ્રમુખ સ્વામી મહારાજે પત્રો અને ફોનથી અમારા બધા પ્રશ્નો હલ કર્યા. એક અમારે કાજ. Swami, thank you very much for joining us today. આપનો ખૂબ ખૂબ આભાર. As we all know, through the decades, phones have evolved and changed. However, Swami Shri's way of connecting with his Hari Bhaktas never changed. This is because there was a more deeper, profound purpose behind Swami Shri's connection with his devotees. He really cared and wanted to help each and every person that came in contact with him. A single letter or phone call from Swami Shri had the ability to transform, soothe, and nourish anguished souls. His words inspired and transformed many lives. Pramukh Swami Maharaj never missed an opportunity to connect with his Hari Bhaktas. He always made himself accessible and available. Let us try and picture the profound effect Swami Shri has had in our lives. If you have ever written a letter to Swami Shri or had a phone call from Swami Shri, please raise your hands. Let us show everyone the profound effect Swami Shri has had in their life. So please raise your hands if you've had a phone call or a letter from Swami Shri. As we can see when we look around, many of us have been touched by Swami Shri's purushārth. Another medium through which Swami Shri left a lasting impact on people of all walks of life was through his personal mulaqats. Regardless of age, background, caste, nationality, faith, Swami Shri spent hours every single day connecting with us, answering our questions, issues, ailments. Many a time he disregarded his own. Pramukh Swami Maharaj spent hours personally meeting us, listening to our problems. Even amidst his busy schedule, he took time out to listen to us. There was one Swami Shri and countless Hari Bhaktas. On average, during his lifetime, Swami Shri met anywhere between 100 to 150 people every single day. How can we possibly comprehend what this must have felt like? Well, we will now hear from Dr. Rajendra Shah, who is a consultant psychiatrist with years of experience in his field of medicine, focusing on diagnosis, treatment, and prevention of mental, emotional, and behavioral disorders. Dr. Rajendra Shah. So I've been a consultant psychiatrist for 4 years now. I work in an NHS clinic where I have a team of colleagues where we work with people with mental health difficulties. My team consists of 2 junior doctors who are in training, a nurse and a psychologist, and between us we will see probably in the region of 12 to 15 people in one day.
And as you can imagine, some of the things that we hear can be quite harrowing, quite difficult, because the people that we see may be going through some really challenging times, some really difficult times for themselves. And they're sharing their difficulties that they're experiencing and hoping for us to be able to help them with that. So you can imagine that there is an impact on our own mental well-being and our own health, and that's something that we have to be aware of. In terms of what we do for our own well-being, well, we have a full system in place of supervision. So my junior colleagues would report back to me, and we make time at least once a week for us to sit down and talk through some of the cases that they may have been helping with, but also how they are feeling, how they are doing, and kind of understanding the impact of the work on them. In fact, I even have the opportunity to speak to colleagues of my own so that they can check in on me and make sure that my well-being is also being maintained. So we have this full system of supervision in order to be able to help each other and recognize the impact of the work that we do on ourselves. As I say, we have this system in place of supervision to be able to support each other. In fact, it goes to the extent that there are specialists for the specialists. So in case any of us had developed a problem that needed support or treatment, then there are specialists that we are able to go to get that support as well. So when it comes to the idea of one person being able to counsel 100 people day after day, it's just impossible to believe. I know for myself and my team how much we value our downtime, our time for relaxation and recovery. I can't imagine that one person would be able to counsel so many day after day and keep going. It's, it would be a remarkable feat. Pramukh Swami Maharaj no purushārth, his efforts, his endeavors, his determination to fulfill the wishes of his devotees. Maybe we can quantify, and we know that Bapa came here 19 times to the UK and Europe. Maybe we can count the number of countries that Pramukh Swami Maharaj visited. We also heard an estimate of how many letters Pramukh Swami Maharaj wrote in his lifetime. But how many Padramris Pramukh Swami Maharaj conducted? How many mulakats, meetings with Santoso devotees, personal one-to-ones that Bapa conducted? We will never be able to quantify. Not thousands, not lakhs, but 1 million plus. And it's not just about numbers. For Pramukh Swami Maharaj kadach કોઈને થોડા સેકન્ડ માટે મુલાકાત આપી હોય અને અમુક મુલાકાત વધારે શ્રદ્ધા માગી લે, 2-3 કલાકની પણ મુલાકાત હોય. પણ એમાંથી આપણને ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજને એક એક ભક્ત માટે કેવો મહિમા હતો, કે ભગવાન અને ભગવાનના સંત એ ખરેખર એ ભક્ત વત્સલ છે. એમની ભક્ત વત્સલતા એ દરેકને અનુભવ થયો છે. અને શા માટે પ્રમુખ સ્વામી મહારાજે આટલો બધો દાખલો કર્યો? તો he gave his promise to his Guru Shastriji Maharaj on the 21st of May 1950 in Ahmedabad. પ્રમુખ સ્વામી મહારાજે શાસ્ત્રીજી મહારાજ સમક્ષ પ્રતિજ્ઞા લીધી, પ્રાર્થના કરી, વચન આપ્યું કે I will look after this સંસ્થા of yours. અને અક્ષર પુરુષોત્તમ રૂપી જે બગીચો, the garden that you have cultivated, it continues to flourish. I will take care of it every single day, for every single day of my life. તો એ પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજે એમના ગુરુને પ્રોમિસ આપી. તો આ રીતે આપણને ખબર પડે પ્રમુખ સ્વામી મહારાજ, ચાલો, he was a public personality. જાહેર સભા કરતા, સત્સંગ સભા કરતા,
મંદિરો બાંધતા, ફેસ્ટિવલમાં લાભ આપતા, સામાજિક કાર્ય કરતા. પણ પ્રમુખ સ્વામી મહારાજ એવા ધર્મગુરુ હતા કે એમના એક એક હરિભક્તને આવી રીતે મળતા અને એમની વાત સાંભળતા. પછી ગમે તે હોય, નાના હોય મોટા હોય, બાળક હોય કે વડીલ હોય, એક વખત એક નાના બાળકે એક નાની ચબરકી ઉપર લખ્યું હશે અને that small note found its way to પ્રમુખ સ્વામી મહારાજ. બાપાને ચબરકી મળી, પછી બાપા opened it and બાપા read it, પછી બાપા then folded it up. બાપા kept it with him. એ વખત કોઈને વાત ના કરી, પણ જ્યારે પછી વ્યવસ્થાપક સંત આવ્યા ને તો બાપાએ he took out the note and he gave it to him કે આ વાંચો, without saying a word, કે આ વાંચો. પછી સંતે વાંચ્યું, પછી ખબર પડી ગઈ એમાં એક નાના બાળકે લખ્યું હતું કે હું આપને જે સામના કરવા આવ્યો હતો, but I couldn't reach all the way because your આસન was too high. તો બાપાએ કહ્યું કે મારું આસન એવી રીતે રાખવું જેથી કરીને બધા મને મળી શકે, નાનામાં નાનો બાળક હોય એ પણ મળી શકે. જેમ પ્રમુખ સ્વામી મહારાજ, જેમ મહંત સ્વામી મહારાજે કહ્યું કે આ બાળકમાં આપણને મુક્તના દર્શન થાય છે, તો પ્રમુખ સ્વામી મહારાજ saw everyone as muktas. પ્રમુખ સ્વામી મહારાજે અમૃત મહોત્સવ વખતે આપણા અનુભવ છે કે મુખ્ય દિવસ ઉપર we all went to India to celebrate the 75th birthday of Pramukh Swami Maharaj, just as we'll be going to India for the Shatabdi Motsav later on this year. આજે જાહેરાત આપણને આવી કે મેઇન ફિનાલી, આજે જેમ આપણું ફિનાલી અહીં છે, the India finale has now been changed from the 13th of January to the 15th of January in Ahmedabad. It's already on the website. તો બધા અમૃત મહોત્સવ માટે ગયા હતા અને એ વખત પણ બાપા એકદમ ગરગરા થઈ ગયા. બાપાએ કહ્યું કે મારે એક એક હરિભક્તને મળવું છે. બધા હરિભક્ત ખૂબ સારી સેવા કરે છે, સત્સંગ કરે છે, યોગીજી મહારાજના લાડીલા છે, અને પછી બાપા એકદમ ગરગરા થઈ ગયા. તો બાપાની આવી ભાવના એક એક સંતને પણ બાપાએ વાત કરી છે. કંઈક પ્રશ્ન હોય, કદાચ કંઈક સેવાલક્ષી હોય કે કાર્યલક્ષી હોય કે સાધનાલક્ષી પ્રશ્ન હોય, પણ બાપાએ કહ્યું કે હું તમારા માટે બેઠો છું. તમારે 12 વાગે આવવું હોય રાત્રે તો પણ મને જગાડીને આપણે વાત કરશું, પણ don't keep any questions bottled up inside. તો આવા ગુરુ હતા પ્રમુખ સ્વામી મહારાજ. એક એકને મળ્યા છે, સભામાં મળ્યા હોય કે વ્હીકલમાં મળ્યા હોય, રૂમમાં મળ્યા હોય, આવી રીતે ટ્રાવેલિંગ કે વોકિંગ કરતાં કરતાં મળ્યા હોય. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ ઊભા થયા બાથરૂમમાં જવા માટે, લઘુ કરવા માટે, અને એ વખતે આ રીતે એક હરિભક્ત વચ્ચે આવી ગયા કે સ્વામી મારે આપની સાથે વાત કરવી છે, 2 મિનિટ જ લાગશે. બાપા કંઈ બોલ્યા નહીં, પણ સંતો કે બાપા અત્યારે બાથરૂમમાં જાય છે, પછી 2 મિનિટ પછી આપને મળશે, કંઈ વાંધો નથી. પણ એ વખત બાપાએ કહ્યું કે 2 મિનિટ હોય તો અત્યારે પતાવી નાખીએ. અને પછી બાપા met him standing. Remember, Bapa was waiting to go to the bathroom. 2 ની 5 મિનિટ થઈ, 10 મિનિટ થઈ, 15 મિનિટ થઈ, 30 મિનિટ થઈ. So he was not worried about his bodily comforts. પણ કેવી રીતે એક એક હરિભક્ત રાજી થાય. Raymond Williams, the famous author, who has authored the book A New Face of Hinduism, the Swaminarayan religion, which was opened actually in the Mandir across the road in 1984 by Pramukh Swami Maharaj. After publishing that book, he also wrote a paper on Pramukh Swami Maharaj, the Guru as pastoral counselor. And એના માટે he observed Pramukh Swami Maharaj for many days for his research. અને એમાં બાપા હરિભક્તને મળતા હોય, એમણે બધું જોયું. એમની સાથે એક interpreter પણ હોય જેથી કરીને he understands what people are saying to Bapa and what Bapa is saying to them. So after many days he asked Bapa a question, because so many people are coming to you and you're listening to everyone so carefully અને બધાને આશીર્વાદ આપો છો, but I'm noticing one thing, કે બૌદ્ધા જે બધા પ્રશ્ન છે ને એ બધા સંસાર લગતા પ્રશ્ન છે કે વ્યવહાર લગતા પ્રશ્ન છે. કંઈ બહુ આધ્યાત્મિક પ્રશ્ન નથી કે મારે દુકાન લેવી કે નહીં, કે મારે દીકરી દીકરાનો કદાચ કંઈ પ્રશ્ન હોય, કે આ રીતે કંઈ ભણતરનો પ્રશ્ન હોય, કે કંઈક બીમારીની તકલીફ હોય. તો આવી રીતે આવા પ્રશ્ન બધા હોય, પણ કોઈ આધ્યાત્મિક પ્રશ્ન બહુધા very few people are asking actually spiritual questions. તો તમને લાગતું નથી કે આ રીતે why waste your time on this? કે આપણે તો ખરેખર બાપા તો ધર્મવાળા હતા, he was a spiritual guru. તો બાપાએ વાત કરી
કે હરિભક્ત સંસારમાં હોય, અનેક પ્રકારના પ્રશ્ન હોય, એટલે આપણે પ્રશ્ન સાંભળીએ, એ પ્રશ્નનો ઉકેલ મળે તો પછી આ રીતે સત્સંગ તરફ વળે કે ભગવાન તરફ વળે, તો એ પણ અગત્યનું છે કે આ લોકમાં પણ એ સુખી થાય. ઇઝ નોટ સેઇંગ કે બસ આ જ કરવું ને આ જ કરવું ને બીજું આ મૂકી દેવું, પણ ઇઝ સેઇંગ કે એમાં ઉકેલ મળે તો પછી મનમાં કંઈક થોડી ઘણી શાંતિ થાય તો પછી અહીંયા પણ એનું મન બેસે. તો આ રીતે પ્રમુખ સ્વામી મહારાજ આવી ભાવનાથી એક એક હરિભક્તને રાજી કરતા. હરિભક્તને મળ્યા હોય તો પણ વારંવાર મળવાની એમને પણ ઈચ્છા થઈ. પ્રમુખ સ્વામી મહારાજ ભાદરામાં હતા 2010ની સાલમાં, અને એ વખતે પ્રતિષ્ઠા થઈ હતી. બાપા વોઝ ધેર ફોર અ ફ્યુ ડેઝ. આમ બધાને મળ્યા જ હતા બાપા, ગામના લોકોને પણ મળ્યા હતા, પણ છેલ્લા દિવસે બાપાએ કહ્યું કે મારે ગામના લોકોને ફરી મળવું છે. અને પછી સંતોએ પણ કહ્યું કે સ્વામી આજે સવારે તો બધા આશીર્વાદ લઈ ગયા છે અને કેટલા દિવસથી લાભ જ લે છે, અને હવે તમે જાઓ છો ત્યાં પણ તમારે આશીર્વાદ આપવાના છે. એટલે બાપા there were restrictions because of બાપા's health. He couldn't carry on speaking for so long. અને એ વખતે પણ બાપાએ કહ્યું કે જો આપણે અહીંયા મંદિર થયું છે, આપણે અહીંયા વારંવાર આવવાના નથી, તો આ લોકોને ફરી એક વખત મળી લે, એમને વાત કરીએ કે જો મંદિર થયું છે દર્શન માટે આવવું અને સત્સંગ સારી રીતે આપણે કરવો. કોઈને કંઈક નાનું મોટું વ્યસન બેસી ગયું હોય તો આવી રીતે એ પણ વ્યસન જાય. તો બાપાની એટલી બધી ભાવના કે મારે મળવું છે મળવું છે મળવું છે. તો આવી રીતે he was there to meet everyone because he never cared about his own body. મને પણ પ્રસંગ યાદ છે 2010નો જ છે. બાપા દિલ્હીમાં હતા અને યોગીચરણ સ્વામી, બાપા was about to start his walk. યોગીચરણ સ્વામી he called me over. He says measure the BP. કારણ કે બાપા વોકિંગ કરે પહેલાં બીપી માપવાનું હતું, અને એ વખતે the BP was like, I was a bit shocked. It was low. It was 90/60. So I thought કે this is a bit too low for Bapa to walk. પછી યોગીચંદ સાહેબ બધી વાત કરી કે this is normal for બાપા. પછી એમણે એક પ્રસંગ કહ્યો કે એક વખત બાપા નવસારીમાં હતા અને નવસારીમાં આ રીતે બાપા પરવાર્યા, પછી મીટિંગ કરવાની હતી, હરિભક્તને મળવાનું હતું ને સંતોને મળવાનું હતું. They had come from Surat. હવે this is a simple મુલાકાત, nothing urgent. અને નવસારી અને સુરત વચ્ચે there is not much of a distance. અને એમાં પછી the doctors they had to measure બાપા's BP. બાપાનું બીપી માપ્યું. It was like very very low. It was like 50 over, you couldn't even work out what the bottom diastolic figure was. એવું હતું. તો તાત્કાલિક ડોક્ટરોને બોલાવ્યા, 2, 3, 4 વખત બીપી માપ્યું, and they wondered what's happening. They asked Bapa the usual questions. Bapa goes, I'm fine, મને કંઈ નથી, મને કંઈ થતું નથી, I'm not feeling sweaty, I'm not feeling giddy, કંઈ નથી, મને કંઈ દુખાવો કંઈ નથી. પછી બાપાએ કહ્યું મારે મીટિંગ કરવી છે, મારે આ લોકોને મળવું છે, સુરતથી આવ્યા છે, તે જ સુરતથી આવ્યા છે. It's not like Surat and Navsari are very far. અને ડૉક્ટરે કહ્યું સ્વામી આ પરિસ્થિતિમાં યુ હેવ ટુ લાઈ ડાઉન, આરામ જ કરવો પડે, યુ કાન્ટ કેરી ઓન કન્ડક્ટિંગ મીટિંગ્સ જસ્ટ લાઈક દેટ. પણ બાપા ઇન્સિસ્ટેડ. બાપાએ કહ્યું તમારે એવું હોય તો રૂમમાં બેસજો તમે, ઇફ સમથિંગ હેપન્સ ટુ મી યુ આર અવેલેબલ. પણ આવી રીતે બાપાને આમ એટલો બધો ઉત્સાહ, એટલી બધી ઈચ્છા કે મારે એક એકને મળવું છે. તો આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજે આખી જિંદગી આવી રીતે હરિભક્તને મુલાકાત આપી છે, પધરામણી કરી છે, પત્ર લખ્યા છે. આપણે લાગે કે 10:30 વાગે બાપા પહોંચી જાય, કોન્ટેક્ટ લેન્સ કમ આઉટ, અને પછી આ રીતે સંતો કંઈ ગાય પોડો સહજાનંદ સ્વામી, અને આવી રીતે પછી the curtains close and Bapa's gone to sleep at 10:30. Bapa never went to sleep at 10:30. Curtains close થઈ જાય, બધા નીકળી જાય, પછી the lights come on again, ટેબલ લેમ્પ હોય કે ગમે તે હોય, ડિમ લાઇટ્સ, અને પછી બાપાના ફોન કોલ શરૂ થાય. તો 10:30 હોય તો 11, 11:30, 12, 12:30 થઈ જાય. અને this was a daily occurrence. તો આ રીતે પણ ફોન દ્વારા પણ એ બાપાની મુલાકાતો ચાલુ જ હતી. તો વેધર કોઈનો જન્મ થયો હોય અને વર્તમાન આપવાના હોય તો બાપાએ મુલાકાત આપી છે. કોઈને કંઈ પ્રશ્ન હોય એડ્યુકેશન લગતા કે દીકરા દીકરીનો પ્રશ્ન હોય તો આવી રીતે બાપા took so much care. આપણા અરુણકુમાર ઘણી વખત પ્રસંગ કહેતા, આ રીતે બાપાને ગયા હશે બાપા પાસે અને બાપાને કહ્યું કે આ રીતે આ દીકરી લગ્ન માટે આ રીતે વિચારીએ છીએ. બાપા કહે તમારી દીકરી અમારી દીકરી. અને આવી રીતે પછી બાપાએ આ રીતે બધી વાત કરી કે આ રીતે સારામાં સારી રીતે પાત્ર મળી જાય. અને આવી રીતે પછી કોઈ બીમાર હોય તો એમને પણ મુલાકાત આપી છે હોસ્પિટલમાં જઈને. હરિભક્ત ધામમાં ગયા હોય તો એમની પણ વિધિ માટે બાપા ગયા છે. તો આવી રીતે આપણને ખ્યાલ આવે, પોતે બીમાર હોય, પ્રમુખ સાહેબ મહારાજ બીમાર હતા ત્યારે પણ આવી રીતે ભલે 1-to-1 કદાચ મુલાકાત ના હોય, પણ આવી રીતે પોતાની રૂમમાં હોય કે કેબિનમાં હોય
પણ એક હરિભક્ત પણ આ રીતે કે સંતો હોય એમને પણ આ રીતે એ મળતા. એમાંથી કેટલા યુવકોને તો પ્રેરણા મળી ગઈ સાધુ થવાની. ફિઝિકલી દે હેવ નેવર ઇવન હાડ અ 1-to-1 વિથ પ્રમુખ સ્વામી મહારાજ, પણ પ્રમુખ સ્વામી મહારાજના દર્શનથી પણ એમને પ્રેરણા મળી. અને બાપા ધામમાં ગયા પછી પણ 4 દિવસ સારંગપુરમાં બાપાએ દર્શન આપ્યા. એ વખતે પણ કેટલાને પ્રેરણા મળી. દર્શન માટે તો હે કે 21 લાખ જણા આવ્યા હતા, પણ એમાંથી પણ કેટલાને પ્રેરણા મળી કે મારા જીવનમાં કંઈક વ્યસન પેસી ગયું છે તો એ વ્યસન પણ નીકળી જાય. હવે બાપા વોઝન્ટ સ્પીકિંગ, બાપા તો ધામમાં ગયા હતા, બાપાનો દિવ્ય દેહના દર્શન કરતા હતા. તો એ રીતે પણ બાપાએ ધામમાં ગયા પછી પણ આ રીતે પ્રેરણા આપી છે. તો પ્રમુખ સ્વામી મહારાજ ખરેખર આ રીતે મુલાકાત આપીને આવતો બધો ભીડો વેથીને એક એકને રાજી કર્યા. તો આવા હતા આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ. તો હે પ્રમુખ સ્વામી મહારાજ, આપને કોટી કોટી વંદન, કારણ કે આપ જીવ્યા અમારે કાજ. As we've heard, through mulaqats, Pramukh Swami Maharaj connected with everyone. For those who were fortunate enough to meet Swami Shri, experienced a unique feeling of warmth. For some, though, merely one encounter was enough to leave a lasting impression. All of what we have heard today is merely a droplet in the vast ocean that was Pramukh Swami Maharaj's purushārth, which flowed to serve all of us. In Vachanamrut Karyani 6, Shriji Maharaj says that all of my actions of eating, drinking, wearing, and so on are for the benefit of my sadhus and satsangis. Similarly, Pramukh Swami Maharaj dedicated his life in serving us all. Swami Shri, aap Jivyā Amāre Kāj. ભીડો ગજબનો હતો. સવારે પધરામણી કરીએ તો જમવાનું એક ઠેકાણે, નાસ્તો બીજા ઠેકાણે, જમવાનું બપોરનું જમવાનું ત્રીજે ઠેકાણે, આરામ ચોથે ઠેકાણે, અને દિવસ પૂરું થતું. તો એવો ભીડો તો કોઈને પડ્યો નથી, પડવાનો નથી. એટલે ટૂંકમાં એ ભીડો જ. છતાંય પણ સ્વામીએ આ બધું સહન કર્યું. એક અમારે કાજ. You were one, but we were countless. Yet your love for us was selfless and felt by all of us individually in abundance. How is it possible, I ask? For every moment in our lives you were there till the very last. You stood by me through thick and thin. You made me see the truth and where to begin. You filled my life with so much delight. You helped me realize when I was wrong and showed me the light. You learned of my dreams and made them come true. Even at the end, the only one there was you. You were there when I needed you. I felt you were mine. What would I do to have you beside me just one more time? પ્રીતનો પાવો વગાડી પાગલ કર્યા તે, પ્રીતનો પાવો વગાડી પાગલ કર્યા તે,
આમ થકી દૂર તમે જાશો ના, હો આમ થકી દૂર તમે જાશો ના. સહી ના શકે અહીંયા વિરહની વેદના, સહી ના શકે અહીંયા વિરહની વેદના. તરસ્યા સદા તારા સ્નેહના, હો તરસ્યા સદા તારા સ્નેહના. કીધા હૈયા તરબો ઉડે આનંદની છોડ, કીધા હૈયા તરબો ઉડે આનંદની છોડ. એવો દરિયો ઝૂમે છે તારી આંખોમાં, હો સ્વામી દરિયો ઝૂમે છે તારી આંખોમાં. હો મારા મનડાના મીત મારે તુજ સંગ પ્રીત, મારા મનડાના મીત મારે તુજ સંગ પ્રીત. સ્વામી શ્રીજી મળ્યા છે તારા રૂપમાં, હો સ્વામી શ્રીજી મળ્યા છે તારા રૂપમાં. હો મારા મનડાના મીત. પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર પ્રત્યેક વ્યક્તિના જન્મથી માંડીને મૃત્યુ સુધી સ્વામી પ્રેમ આપ્યો છે. લંડન મંડળમાં આપણને વિશેષ એક અનુભવ થાય. લંડન મંડળના તમે જો કેટલા બાળકો, કિશોરો, યુવાનો અત્યારે વડીલો થઈ ગયા હશે. સેંકડોની સંખ્યામાં બાળકોના નામ પ્રમુખ સ્વામી મહારાજે પાડ્યા છે. એટલું જ નહીં, સ્વામીને પૂછીએ એવું નામ ગમશે. પછી ઘણા બાળકને ઘણાની ઈચ્છા હોય કે બાળકોનું અન્નપ્રાશન સ્વામી બાપાના હસ્તે થાય, તો એ પણ સ્વામી બાપાએ કરાવ્યું છે. સ્વામી યાદ રાખે, પહેલાં લોકો ભૂલી ગયા. સ્વામી કે બાળકને આપણે પહેલું અન્નપ્રાશન કરવાનું છે ને, કે એ લઈ આવો. કે એનાથી માંડીને કેટલા બાળકોને સ્કૂલે જવાના આશીર્વાદ આપ્યા છે. સ્વામીને પ્રેમ વગર છે ને આ શક્ય નથી. બધું યાદ ના રહે આટલી બધી પ્રવૃત્તિમાં. આજે કેટલા યુવકોએ સ્વામીના પ્રેમથી આજે બહારનું ખાવાનું મૂકી દીધું છે. જ્યારે જે બહારનું બજારનું જે કંઈ ખાતા હોય, એગ્સવાળી કેક ક્યારેક આવી જતી હોય અને આ કંઈક ચોકલેટ એવી આવી જતી હોય, તો સ્વામી બાપા પણ એમાં બહુ ખટકો રખાવતા અને બધાને પરિશુદ્ધ જીવન જીવવા માટે સાહેબ કે વાંચીને લેવું, કે વાંચીને લેવું. તો આ નિયમ ધર્મની પણ દ્રઢતા પોતાના માની કરાય છે. આ જ સ્વામીનો સાચો પ્રેમ છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ અને લંડનના હરિભક્તો આજે અતિશય નિકટના આત્મીયતાથી આમ જોડાયેલા હોય એ આપણને અનુભવ થાય. તો સ્વામી બાપાએ કેટલા સુખ આપ્યા છે અને લંડનના હરિભક્તો માટે પણ કેટલું કર્યું છે. એમનો પ્રેમ હતો, એ પ્રેમને વશ થઈને પ્રમુખ સ્વામી મહારાજ પીરસવા નીકળ્યા છે. કોઈને ત્યાં જલેબી કરવા નીકળ્યા છે. કોઈને ઘરે ઈચ્છા હોય કે પૂરણપોળી વળે તો પૂરણપોળી વળી છે. કોઈને ઘરે એવી ઈચ્છા હોય કે બટાકાવાળા તરવા, એવા તરવા. અરે એવું પણ જોયું છે કે જ્યારે ફોટો અદ્ભુત છે કે સ્વામી બાપા જ્યારે ઘરની મકાનની અંદર છે, બધા હરિભક્તો બહાર કાચની વિન્ડો છે, વિન્ડો ખુલે એવી નથી, ઉપર ખાલી જે શટર આવે એટલું જ ખુલે છે. હરિભક્તોને પ્રસાદી આપવાની. સ્વામી ઊંચા થઈને પેલા વેન્ટિલેશનમાંથી આજે એને પૂરણપોળીનો પ્રસાદ આપે છે. એ પણ સ્વામીને કેટલી પ્રેમની લાગણી આ દરેક પ્રત્યે. સ્વામી જ્યારે હરિભક્તો લંડનના જ્યારે ઇન્ડિયા પણ આવતા ત્યારે પણ એટલા જ ભાવથી, પછી CM કાકા હોય કે છત્રબુદ્ધ દાલિયા કાકા હોય કે પછી દાલિયા પરિવાર હોય કે પછી આપણે જોઈએ તો અરુણકુમાર હોય કે પછી
અરવિંદ ગુરુ હોય કે ઠાકોરભાઈ હોય કે આ બધા નાના મોટા આશ્ચર્ય કાકા હોય કે આ કેટલા બધા હરિભક્તો, સામાન્ય દિનકર બ્રો જેવા પણ સામાન્ય હરિભક્તો હોય, પણ દરેકને સ્વામી એટલું બધું સુખ આપતા એ પણ નજરે જોઈએ. એક પ્રેમ સ્વામીને. ઘણી વખત તો સ્વામી બાપાને યાદ આવે ને લંડનમાં સૂતા પણ લંડન, કારણ કે વહેલું થયું હોય એટલે રાત્રે સૂતા પણ સ્વામી બાપા ફોન કરાવે ને ફોનથી બપોરે સૂતા હોય, રાત્રે સૂતા હોય અને જાગીને સાંઈ કે આપણે લંડન ફોન કરો. કે લંડનના હરિભક્તો માટે સ્વામી બાપાએ કેટલું કર્યું છે. જ્યારે લંડનના હરિભક્તો જ્યારે સવારના પહોરમાં પૂજામાં આવતા હોય ને તો સ્વામી બાપા પોતાનો નાસ્તો ઠેલીને પણ સવારે પૂજા પછી સ્વામી બાપા હંમેશા આજે એમને કથા કરીને આશીર્વાદ આપતા. એ પણ નજરે જોયું. સ્વામી બાપા લંડનમાં આવતા ત્યારે વિશિષ્ટ, દેશમાં આવું ચલણ નહોતું ક્યાંય. લંડનમાં આવે, લંડનમાં પૂજાની અંદર બધા ફ્રૂટ ગોઠવ્યા હોય અને ફ્રૂટ ગોઠવ્યા હોય, બાપા દરેક હરિભક્તોને એ પોતે પૂજા પછી બધા પગે લાગવા આવે એને જાતે ફ્રૂટ આપતા. એ પણ નજરે જોયું. કેટલો પ્રેમ સ્વામીને એક અનુભવ થતો. અને સ્વામી બાપા કહેતા કે લંડનની અંદર સત્સંગની એવી બધી જબરજસ્ત નિષ્ઠા છે, ભાઈઓ બહેનો તમામની અંદર એટલો બધો જબરજસ્ત નિષ્ઠાવાન સત્સંગ છે. તો એ પણ નજરે જોયું છે કે ઘણા બહેનો બાઈઓ હરિભક્તો છે ને બાપાને કાગળ લખીને ઠાકોરજી માટેની સેવા આજે બાપાને અર્પણ કરતા. એ પણ જોયું છે. કારણ કે જબરજસ્ત છે મહિમાની ભક્તિ અને જે બાપાએ કીધું એ પ્રમાણે કરતા. અને એ પણ જોયું છે જ્યારે સ્વામી બાપા ભારત પધારવાના હોય તો ભારતના અમુક આજીવન યુવકો માટે પણ જો કપડાં લેવાના હોય તો સ્વામી બાપા કોઈ પણ હરિભક્તોને કહે ને આવા કપડાં લાવવાના છે તો હરિભક્તો વિશ્વાસ કે બાપા કહે ને પ્રમાણે લાવી દેવું. તો એ પણ કપડાં વસ્તુ જે કંઈ આપવાની હોય તો એ હરિભક્તો ઉત્સાહથી લાવી દેતા. એ પણ જોયું છે. તો સ્વામીના અંતરમાં લંડનના હરિભક્તો પ્રત્યેની કેટલી બધી લાગણી. સ્વામી જમતા હોય ત્યારે પ્રસાદી પ્રેમથી જેને જે ભાવતી હોય પ્રસાદી આપે. પંગતમાં પીરસવા નીકળ્યા છે. કેટલી વખત યુવકો સાથે સ્વામીએ ગમ્મત કરી છે. રાત્રે પાર્કિંગના યુવકો સાથે એ સેવામાં લાગી ગયા, આટલું સમર્પણ કરતા હોય તો સ્વામીને પણ એટલું બધું મન થાય, ગમે એટલું સુવાનું મોડું થાય પણ પાર્કિંગના યુવકો રાત્રે આવ્યા હોય તો એની પાસે પણ સમય કાઢીને આજે સ્વામી શ્રી લંડનના યુવાનોને જબરજસ્ત લાભ આપી, પ્રેમ આપીને આ સત્સંગમાં પુષ્ટિ કરી છે. એ પણ નજરે જોયું છે. સ્વામીના જીવનમાં એ પણ જોયું છે કે જે લંડનના હરિભક્તો, લંડનના યુવાનો અને યુવાનો પ્રત્યે પણ સ્વામીને કેટલો વિશ્વાસ. જ્યારે 1982માં સ્વામી બાપા ત્યાં લંડન પધાર્યા તે વખતે બધાને રોજ બધા હરિભક્તોને સાંજે જમાડવાના. હવે જમાડવાના એટલે બબે 3-4 હજાર ઘણીવાર હરિભક્તો જમતા હોય, 2000 તો રોજ ના હોય. તો આવી પરિસ્થિતિની અંદર બધાને જમાડવાના, રસોઈ કરવાની, શાક સમારવાનું, સાફ સફાઈ કરવાનું, જમ્યા પછી બધું વાઇન્ડ અપ કરવાનું, વાસણ ઉટકવાના, બધું જ બહેનોને બહુ લોડ પડતો. સ્વામીને સમાચાર મળ્યા, રસોડા બધે આંટા માર્યા પછી જોયું અને બધા યુવાનો આપણે જુઓ ને તો રોહિતભાઈ ડેન્ટિસ્ટ છે, દીપક ડેન્ટિસ્ટ છે, અનુપ મુરજરિયા છે, એવા છે 8-10 યુવાનો ત્યાં હતા ને બધાને સાહેબ આજ્ઞા કરી સ્વામી કે તમારે વાસણ ઉટકીને જવાનું. જો પ્રેમ સ્વામીની કેટલી લાગણી, વિશ્વાસ કે મારા યુવકો હું કહીશ ને એમ કરશે. એટલે સ્વામીના યુવકો પ્રત્યે પણ એટલો વિશ્વાસ. તો બધા યુવકો આજની તારીખે આપણને આશ્ચર્ય લાગે છે કે શનિ રવિ જ્યારે સભા થાય અને જમ્યા પછી હરિભક્તો બધા જાય અને એ જે રસોઈના જે વાસણો છે ને એ આ બધે સ્વામી જે કરેલા એ બધા યુવાનો આજે એ બધા વાસણ ઉટકીને વાઇન્ડ અપ કરીને બધું સેટ કરી સાફ સફાઈ કરીને પછી જ ઘરે જાય છે. આ સ્વામીનો એક પ્રેમ લંડનના યુવકો પ્રત્યે એ પણ નજરે જોયું છે. જ્યારે મંદિરનું કામ ચાલતું ત્યારે મંદિરના કામની અંદર કેવા બધા યુવાનો જોડાતા તો એને પણ પુષ્ટિ આપવા માટે સ્વામી ફરતા અને સ્વામીની આજ્ઞાથી કેટલા યુવાનોએ આજે વર્ષની સેવા કરી, 6 મહિનાની સેવા કરી. એ પણ આપણે જોયું છે. તો સ્વામીને એક લંડન પ્રત્યેની આત્મીયતા એક જબરજસ્ત હતી. ઘરે ઘરે ભીડો બેઠ્યો છે પરંતુ સ્વામીને ભીડો લાગતો નહોતો. લંડનના ભક્તો પ્રત્યેનો પ્રેમ આપણને સહજ અનુભવાતો. એ પછી લુહાણા હોય કે પટેલ હોય, એ પછી ગુજરાતી હોય કે મરાઠી હોય કે કચ્છી હોય કે કાઠિયાવાડી હોય, કોઈ પણ હરિભક્તો હોય પણ સ્વામીના આજે નિસ્વાર્થ પ્રેમની પાછળ આજે પાગલ થતા નજરે જોયા છે. તો સ્વામી બાપાએ પણ આજે મેન્ટેનન્સ ટીમ આખી આવતી હોય તો મેન્ટેનન્સ ટીમને પણ રાજી કર્યા છે. સ્વામી બાપા કેવા નાના કોરિડોરની અંદર સ્વામી વોકિંગ કરતા
અને વોકિંગ કરતા ત્યારે બધા નાના નાના બાળકો બેઠા હોય, કિશોરો બેઠા હોય, મેન્ટેનન્સ રૂમમાં બધા વડીલો હોય, પણ દરેકને સ્વામી રાજી કરતા એ પણ નજરે જોયું છે. તો પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર આ લંડનના હરિભક્તો પ્રત્યેનો પ્રેમ અને સ્વામી બાપાના જીવનમાં આજે દરેક હરિભક્તોનો પણ સ્વામી પ્રત્યેનો પ્રેમ અમે નજરે જોયો છે. અને આવી રીતે સ્વામી બાપાએ સત્સંગ મંડળમાં, આજે વ્યવહારિક પ્રશ્નોમાં, ભાઈ ભાઈમાં, અને આજે ઘણી વખત તો પતિ પત્નીમાં, અને આવા બધા ઘણા બધા પ્રશ્નો પ્રમુખ સ્વામી મહારાજે આજે પોતાના માનીને આજે બધો આ હલ કર્યા છે. અને આજે બધા જ પરિવાર સુખી છે એ પણ જોયું છે. કેટલો સમય કાઢ્યો છે સ્વામી બાપા. જ્યારે લંડન આવે ત્યારે આવા કંઈક પ્રશ્ન ખબર પડે એની પાછળ સ્વામીએ પુરુષાર્થ કરીને બધાને સુખ્યા કર્યા છે એ આપણે જોયું છે. તો આ લંડન મંડળ માટે સ્વામીશ્રીને વિશેષ પ્રેમ હતો. અને યુરોપમાં પણ જે યુરોપના ભક્તો છે તો યુરોપ મંડળ માટે પણ સ્વામીને જબરજસ્ત પ્રેમ હતો. તો યુરોપની અંદર પછી પેરિસમાં, ફ્રાન્સમાં, બેલ્જિયમમાં, જર્મનીમાં હનકોપને યાદ કરવો જોઈએ કે યુરોપની અંદર આવો, હોલેન્ડની અંદર હનકોપ આવો ભક્તિભાવ હતો. તો 84ની અંદર સ્વામી શ્રીહરિ જયંતિના દિવસે સ્વામી એને ઘરે પધરામણી ગયા. આપણને લાગે કે લંડન યુરોપના હરિભક્તો પ્રત્યે સ્વામીની કેવી હૃદયની ભાવના આપણને સહેજે દેખાય છે. તો આવા નાના મોટા તમામ સેન્ટરોની અંદર પ્રમુખ સ્વામી મહારાજે વિચરણ કરીને આજે બહુ જ લોકોને એટલો અદ્ભુત લાભ આપ્યો છે. તો સ્વામી બાપાની આપણી પર અનહદ કૃપા કે એમના જીવનની અંદર આપણને અપનાયા. અને લંડનના હરિભક્તો અને પ્રમુખ સ્વામીનો પ્રેમ આજે એકબીજાને એકમેક થઈ ગયેલો એ પણ જોયો છે. તો આવી રીતે લંડનના ભક્તોને સ્વામી બાપાએ ખૂબ ખૂબ ધ્યાન રાખ્યું છે. અને લંડનના ભક્તોએ સ્વામી બાપાને રાજી કરવા માટે તન મન ધન અર્પણ કર્યું છે એ પણ નજરે જોયું છે. તો આ લંડન પ્રત્યેનો પ્રેમ પ્રમુખ સ્વામી મહારાજનો જિંદગીભર આપણે ભૂલી શકીએ એવો નથી. O Swami, throughout the chapters of our lives, people came and went. But Swami, you always remained our constant. Near or far, you stayed by our side. સ્નેહ સ્વામીજીનો સૌથી છે સારો, સ્નેહ સ્વામીજીનો સૌથી છે સારો, ભવસાગરનો કિનારો, ભવસાગરનો કિનારો. છોને લેવાતિયા કપરી કસોટીઓ, છોને લેવાતિયા કપરી કસોટીઓ, સ્વામીનું સગપણ સાચું સાચું, સ્વામીનું સગપણ સાચું, કે મારે પ્રમુખ સ્વામીમાં ખોવાવું રે. Love, a four-letter word that forms the bedrock of human society. At the most basic level, it's ensured our survival as a species. At a more complex level, it's enabled us to thrive. But what about a love that may not have a name, yet is even more powerful, profound,
and all-encompassing than any other. What about a love that transcends the experience and relationships of this world? A love that did not require physical proximity, because it was spiritual, not just heart to heart, but soul to soul. A love that empowered us, enriched us, and ultimately brought us closer to God. Such was the love between us and Pramukh Swami Maharaj, a relationship unlike any other. No words were exchanged and no glances shared, but his care, love, and affection for us was received and felt at every step and stage of life's journey. So who was Pramukh Swami Maharaj to us? From the moment we entered this world, you showered us with your unparalleled and unconditional love. Whilst I struggled to stay alive after being born 3 months early, you advised my father on which medical treatments the doctor should give me, even before he had to ask. From the moment I was born, you protected me. When my parents couldn't be in the hospital with me, it was your murti in my incubator cot that reminded them that you were always looking over me and protecting me. Forever and always there for us, we would come running for darshan of our beloved Bapa, making sure we got the front seat during your puja darshan. However, as children, we didn't always understand the concept of Maryada, but you made sure that we never felt left out. When, as a 6-year-old, I wrote to you, upset, complaining about this, you patiently wrote back to me and explained that Bhagwan and Satpurush are never far from you if you live according to his wishes, Agna, so never feel miserable for being far away. Bapa, you gave me Samjan, but you also knew that I was just a small child, and so, on other occasions, you would send home a special box of prasad just for me, so that when I looked at my brother, I would never feel left out. Bapa, no distance could ever separate us. Even when life dealt us a difficult hand, you were there. Before the doctors had even diagnosed me, you were praying for me, and you never stopped. Even during the Nilkant Varni Pratishta Mahotsav in Atladra, you did Abhishek especially for me, and told my dad that he never needed to worry about me. You guided my family on my treatment and always continued to check my progress. Swami, even when others may have given up on me, you never did. You have always looked after us. And as we grew older, you continued to nurture us patiently, explaining to us the importance of our education and preserving our niyams. You spent time with us at our shibris, giving us the key to success and making us believe the future is bright. You helped guide my choice of degree subject and university, responding to every confused letter. And when exams came upon us and we were buried under stress and anxiety, it was your murti that reassured me and kept me going. And then when we finished, you placed your hands on our degree certificate, showing us how proud you were of your vidyarthis. As we developed into young adults, others tried to pull us away, but you kept us close, answering our letters and guiding us through the uncertainty and turbulence of our youth. And even when we did stray, Swami, you forgave our mistakes and brought us back on track, forever there as our one true friend. Then, when we embarked on our careers, you provided us with your invaluable words of wisdom, advising us, making sure we made the right decisions. When I was about to give up on my career, you came into my dream, Swami, and encouraged me to keep going. I'd lost faith in my own ability, but it was your confidence in me that led me to succeed. Then when I had more questions, again, it was you that I turned to. I wrote you a long letter during the Param Anand Shibir, but remarkably, Swami, the same day in your Ashirvad, you answered every single one of my questions. Every one. I didn't even need to send the letter. Physical barriers were never an obstacle for you, Bapa. Whenever I needed you,
you found a way to send me an answer. Be that through your Murti in Darshan, through Sabha, or through my puja, you've always been my guide. And when the time came to move into the next stage of my life, you led us through the transition. You found me my life partner, and even you called my dad, confirming the wedding and answering all our questions. And even amongst the grand Yogi Shatabdi Mahotsav, where thousands were honoring you as a creator of Gandhinagar Akshardham, you still ensured that all the arrangement for our wedding were taken care of, asking about even a small details. Look at the scale, a Samu wedding compared to a magnificent Akshardham. For you, your Hari Bhaktas came first. At this defining moment, you went far beyond even our family, again reminding us that you would always be there. Swami, when everything around us crumbled, you were still there. When others left our side and we couldn't see any light ahead, you never once made us feel like we were alone. You gave me the support of a husband, served as a father to my children, and provided me the courage to keep fighting. When my family was breaking, you held it together and made sure that my son thrives. When I felt like hope was lost, Swami, you become my strength, my true partner forever. You step into every role we need you to play along every step, ensuring we never lose in the battle of life. Even when sickness left us helpless, you showed us the road ahead. When doctor found tumor in my spinal cord, they said I would be paralyzed in next 5 years. My children were still young, Swami, so naturally I was terrified. But you helped us. You advised on my treatment plan and prayed for me. And Swami, it works. When top neurologists examine me now, they said it's miracle that I'm still walking. But I know that miracle it's you, Swami. It's only because of your prayer and Ashirwad. All this when you yourself had many illness, but even then, without thought, you put our needs ahead on your own, but saved us from pain. And as life's journey comes to an end with old age consuming us, you continue to be there. You gave us a community and a place where we still feel loved, valued and respected. A place we will always call home. Swami, you made sure that we never felt unwanted. Even during old age, you continued to bring joy and meaning to our lives. And when the final scene concludes and life's curtains are drawn, as death takes us in its embrace, you still did not leave our side. When my sister was fighting cancer, she made you a painting of Akshardham. She merely wanted you to make it prasadi, but you kept it in your room in Sarangpur. And as my sister neared her last breath, you showed her Akshardham and promised you would come to take her in a majestic peacock rath. And when the time came, you honoured this promise. Even in our final journey, we know you will accompany us and make sure that we attain ultimate bliss. Mahant Swami Maharaj, you described your relationship with your Guru, Pramukh Swami Maharaj, as a silent love. A love that the world hadn't named. A love not necessarily visible to all, but one that you both deeply felt. Ours is the same.
a silent love. The world may not see it, or hear it, or have a name for it, but we feel it. We love you, Bapa, and you love us. You have always been there, at every step and at every stage. Through every twist and turn of life's odyssey, you stayed by our side, devoting your entire life for us. Your love is not bound by time or space. Without words or touch, you've built a bridge of love for a lifetime. For you, Swami, there was never any difference. We are yours and you are ours, and you always will be. O Swami, you are our father, our mother, our friend, and our Guru. How you are so much to so many, I may never know. Your love was simply infinite. ખોબલે ને ખોબલે દેવું ન લેવું કાંઈ એવી તારી પ્રીત તણી રીત. ખોબલે ને ખોબલે દેવું ન લેવું કાંઈ એવી તારી પ્રીત તણી રીત. અંતર ઉલ્લાસના ગરવા ગુલાલને લૂંટવી રહ્યો તું નીત નીત. અંતર ઉલ્લાસના ગરવા ગુલાલને લૂંટવી રહ્યો તું નીત નીત. હરે જાને લૂંટવી રહ્યો તું નીત નીત. પ્રમુખ સ્વામી એવો તારો સ્નેહ છે અમીત. પ્રમુખ સ્વામી એવો તારો સ્નેહ છે અમીત. પ્રમુખ સ્વામી એવો તારો સ્નેહ છે અમીત. બાપા, આપે મને મારા જીવનમાં ખૂબ જ મદદ કરી છે, બહુ જ પ્રેમ આપ્યો છે. જ્યારે જ્યારે મને જરૂર પડી છે ત્યારે મારી જોડે રહ્યા છો, મને ટેકો આપ્યો છે. હું નાનો હતો ત્યારે મને બહુ મોટો એક્સિડન્ટ થયો હતો, જેમાં મારો ડાબો પગ 1.5 ઇંચ ટૂંકો થઈ ગયો હતો. ડૉક્ટરે તો કહ્યું હતું કે હવે કંઈ નહીં થઈ શકે. આઈ વિલ હેવ અ લીમ ફોર માય હોલ લાઈફ. ઘરમાં બધા ચિંતા કરતા હતા, હવે શું કરશું? ત્યારે આપને મારા દાદા દ્વારા ખબર પડી કે મને એક્સિડન્ટ થયો છે. આપે દાદાને કહ્યું કે ચાલો ઘરે આવીએ છીએ ખબર કાઢવા. આપ પોતે મારા ઘરે આવ્યા, મારી જોડે બેઠા. જેમ એક મા પોતાના દીકરાની બાજુમાં બેસીને પ્રેમ કરે, વહાલ કરે, આશ્વાસન આપે, એમ આપ મારી જોડે બેઠા. મારા શરીરે હાથ ફેર્યો, મારા પગે જ્યાં ફ્રેક્ચર હતું ત્યાં હાથ ફેર્યો, પ્લાસ્ટર ઉપર હાથ ફેર્યો. અને પછી આપના એ પ્રેમને કારણે આપે મને આશીર્વાદ પણ આપ્યા કે ચિંતા ન કરીશ, બધું સારું થઈ જશે. બસ એ પ્રેમ. અને જ્યારે ડૉક્ટરે 1 મહિના પછી એ પ્લાસ્ટર ખોલ્યું
તો મારો પગ નોર્મલ હતો બાપા, કંઈ થયું જ નહોતું. એ આપના પ્રેમને કારણે. અને પછી જીવનમાં આગળ આવ્યા, આપના આશીર્વાદ લઈને લંડન આવવાનું થયું. રહેવા માટેના પ્રશ્નો ઊભા થયા. એક ઇમિગ્રેશન એડવાઇઝરે અમારી જોડે ફ્રોડ કર્યું હતું. કોઈ સ્કોપ રહ્યો નહોતો, કોઈ હેલ્પ નથી, ક્યાં જવું, શું કરવું, કાંઈ જ ખબર નથી, કોઈ મદદ મળતી જ નથી. ત્યારે આપે મને ટેકો આપ્યો, મદદ કરી. અમે તો નક્કી કર્યું હતું કે બસ પાછા જતા રહીએ, નથી રહેવું હવે. ત્યારે એક પિતા તરીકે આપણે માર્ગદર્શન આપ્યું કે ના, પાછા જઈને શું કરવું છે, બધું ફરીવાર શરૂ કરવાનું? ના, નથી જવું, અહીંયા જ રહેવાનું છે અને લડો, આગળ વધો. આપના એ આશીર્વાદથી મદદ મળી, લડ્યા. પૈસા ઘણા વપરાયા સ્વામી, પણ પછી રહેવાનું મળી ગયું. એક આપનું માર્ગદર્શન બાપા. અને કેરિયર માટે તો આપે મને બહુ જ મદદ કરી છે. મને યાદ છે કે એક ગુણભાવી હરિભક્ત, બહુ મોટા બિઝનેસમેન, મોટી કંપનીના આપની જોડે આવ્યા હતા. આપને વાત કરી કે એમને મને એમની બિઝનેસમાં લેવો છે. આપે એમને કહ્યું કે હા, જણાવીશું. અને પછી એ જ દિવસે સાંજે આપે મને બોલાવ્યો, જોડે બેસાડ્યો અને વાત કરી કે નથી પડવા જેવું, રહેવા દો. જાણે આપણે ખબર જ હતી કે ભવિષ્યના મોટા પ્રશ્નો હતા, એમાંથી આપણે મને બચાવ્યો હતો. એમ એક પિતા તરીકે આપણે મને માર્ગદર્શન આપ્યું બાપા, માતા તરીકેનો પ્રેમ આપ્યો હતો. થેન્ક યુ વેરી મચ બાપા. આપ જીવ્યા અમારે કાજ. Jai Somnath Swami, you are my friend, you are part of, you are my family member. આપે આપણો સંબંધ તો શાસ્ત્રી મહારાજના વખતથી છે. આપે મારા દાદા સાથે જ્યારે આપણે ભાદરણ ભણતા હતા ઈશ્વરભાઈ સાથે, તો ઘણા વખતથી અમારી ત્યાં રહેતા હતા, આવતા જતા હતા. તે વખતે તમે એક પ્રોમિસ આપી હતું મારા દાદાને કે હું તમારા પરિવારને જીવન પર્યંત સંભાળ રાખીશ. એ પ્રસંગ મારા ફાધર સાથે પણ જયકૃષ્ણભાઈ સાથે તમે કર્યો. જ્યારે એમનું એ ધામમાં ગયા ત્યારે એમને એ પહેલાં તમે પ્રોમિસ આપ્યું હતું કે હું તને અક્ષરધામ લઈ જઈશ. તો તમે કોલ્ચેસ્ટરથી છેક સાઉથ લંડન આવી અને અમારા એમને છેક સુધી લઈ ગયા હતા. પછી એક બીજો પ્રસંગ મને યાદ આવે છે કે જ્યારે મારી દીકરીના લગ્ન કરવાના હતા 2007માં, તો હું મારા સન-ઇન-લોને પિંદરને આપને મળવા માટે લઈ આવ્યો પહેલાં. તો આપે એને પહેલી જ વખતે જોઈને તરત કહ્યું, તું આટલો ઊંચો છું તો તને એ કેટલે આવે છે? તો એને આમ બતાવીને કહ્યું કે આટલે આવે છે. પછી તમે એને ક્વેશ્ચનિંગ કર્યા કે તું ખાઉં છું, પીવું છું, ધર્મ રાખું છું વગેરે ઘણા ક્વેશ્ચન કર્યા. મને પણ તમે પૂછ્યું હતું. પછી તમે એને આશીર્વાદ આપવા કહ્યું કે અમે તને મારી દીકરી તને આપીએ છીએ, અમારી દીકરી તને આપીએ છીએ, તું એની સંભાળ રાખજે, એને છોડી ના દેતો. અને આ મારી દીકરી આપે છે તો એને પણ સામેથી પ્રોમિસ એ કરી. અને બાપા, you become part of our family. What you done, I don't think anybody can do it. Jai Somnath. Bapa, I shared a small connection with you when I was born. You gave me my name. But since then, that love grew into a deep, that small connection grew into a deep attachment in 2004 when you flooded my heart with your love. It was the first time I'd written a letter to you, so I had a lot to say, 8 A4 pages. And with only 3 days to go before you leave London, you had so much to do, so many meetings, but you still made time for me. And you read the letter. Not only that, you made time to meet me the night before you left. Swami, since that day, I've experienced that your hand has never left my shoulder. It's been there to support me. It's been there to embrace me when you're Raji. And it's even been there to pick me up when I've fallen. Swami, when I called you to ask you, Bapa, mare pilot banu chhe, you straight away said, nah, apne pilot nathi banu, because you knew what was best for me. But at the same time, you looked out for my likes and my dislikes. When I was
asking you, which degree should I study? A lot of people in the room had many suggestions, but only you looked me in the eye and said, "Tane shu game chhe?" Swami, your hand was always there to support me. Then, when I got my A-level results and came running to tell you them, it was your last day in Edison and there was a mad rush. But you still met me. And when I told you my grades, your face, I can't forget it. Your eyebrows couldn't be more raised, and the sweetest smile on your face, because you were so Raji, and your hand was back there to embrace me. A year later, after university, I came to you in Mumbai and said to you, "Bapa, જેમ સત્સંગમાં પહેલા રસ હતો એમ હવે કોલેજ ગયા પછી નથી." You didn't respond with advice. You weren't angry, but your eyes, they showed concern. What will this boy do without satsang? And your words, they showed disappointment. Your hand, it never left. It was right there to help me up because I'd fallen. Bapa, today as I stand here celebrating your 100th birthday, I feel so lucky to be able to breathe the same air as you. I feel so thankful, Baba, for the love you've given me. And I stand here in awe that how can this one hand make countless, millions feel the same way that I feel? Ke Pramukh Swami Maharaj hai. In life, we strive to achieve the things that are the best, be it our homes, our jobs, and our cars. In the 80s, I had a silly habit of saying, "You are my best friend," to anyone and everyone. Papa, in January 1989, I had traveled to Durban from London to have your love. Bapa, your Utaro was at Chandu Kaka's house in Reservoir Hills. And I was told that you say to everyone that you are my best friend. Now go on, say it to Bapa. Bapa, although I considered you as my close friend, I was a bit nervous to spell it out in front of you. However, I got some courage, and as you were about to retire for your afternoon rest in the afternoon, I looked at you and I blurted out, "Papa, you're my best friend." Papa, you looked at me with a loving smile and you said those words which were so much memorable to me that I would never ever wish for that anybody would have said those words. And what you said was that I'm not only your best friend, I'm your best father and best guru as well. You went on to elaborate further, saying that best friend means to be nikhalas and to be niskapat, being honest and being frank. Best father meaning to be respectful, obedient, and ask for guidance and support. To be a best guru, I must have pure devotion to you and also ask for spiritual guidance. Bapa, you decided to live for Akshardham in 13th of August 2016. It was the darkest day of my life. I missed you terribly. But once again, Bapa, you reassured me by coming into my dream in March 2017. You hugged me and showered me lots of affection. I asked you for a guidance on a problem that I was having. And Bapa, you just replied to me and said to me that from now on, Mahant Swami Maharaj will resolve all your problems
and that you should have the same love and affection and attachments towards him. Papa, even after you had returned back to Akshardham, you were still looking after me. You kept your word. My whole life and now, you remain my best friend, best father, and best guru. Papa, I pray at your lotus feet that I am able to be your best friend, best son, and best Shishya. Koti, koti, koti vandan to you, Bapa. Thank you for being there as always. Tame Jivyā Amāre Kāj ane haji pan jivo cho Mahan Swami Maharaj. Thank you very much. It is truly incredible. Just as a ripple spreads out when a single pebble is dropped in water, such was the effect of Pramukh Swami Maharaj's love. It reached far and wide, from the young to the elderly, and everyone who he had come across. It was his love that brought us near to him and near to God. His eyes, his laugh, his voice, and his soothing style, his walk, his glance, his teachings, and his smile. Even today, when we think of these and much more, that love rekindles. Even today, that flame of love still remains, and it dances with joy within the hearts of us all. That was Pramukh Swami Maharaj's love for us all. He loved us and he lived for us. So to everyone here seated today who has felt his love, please join me by loudly singing together as one collective voice as we pay tribute and show our heartfelt love to our beloved Guru Hari, Pramukh Swami Maharaj. So please sing along with the lyrics on screen whilst remembering the divine murti of Pramukh Swami Maharaj. O Swami, you are our life, and your love is our lifeline. छोजी अमारो जीवन प्रमुख स्वामी, छोजी अमारो जीवन, छोजी अमारो जीवन प्रमुख स्वामी, छोजी अमारो जीवन प्रमुख स्वामी, छोजी अमारो जीवन। साधुता विल से करुणा नितरे, साधुता विल से करुणा नितरे, बरसावे अमृत घन प्रमुख स्वामी, बरसावे अमृत घन प्रमुख स्वामी, छोजी अमारो जीवन प्रमुख स्वामी, छोजी अमारो जीवन। अगणित जीवों ने ब्रह्म रूप करता, अगणित जीवों ने ब्रह्म रूप करता, भक्ति न प्राण जीवन प्रमुख स्वामी, भक्ति न प्राण जीवन प्रमुख स्वामी, छोजी अमारो जीवन प्रमुख स्वामी,
છોજી અમારું જીવન પ્રમુખ સ્વામી, છોજી અમારું જીવન. છોજી અમારું જીવન પ્રમુખ સ્વામી, છોજી અમારું જીવન. પૂજ્ય કોઠારી બાપાએ આ સુંદર ભજનની રચના કરી છે. અદ્ભુત શબ્દો એમને લખ્યા છે. તો આ શબ્દો એ દરેક હરિભક્તો, દરેક સંતોના હૃદયની ભાવના છે કે પ્રમુખ સ્વામી મહારાજ એ અમારું જીવન હતા. જીવન એટલે શું? જેમ આપણે સાંભળીએ છીએ કે માછલીનું જીવન જળ છે, એ પાણી વગર માછલી જીવી ન શકે, તરફડીને મરી જાય. એમ આ બધા લાખો હરિભક્તો અને સંતો માટે પ્રમુખ સ્વામી મહારાજ એમનું જીવન હતા. પ્રમુખ સ્વામી મહારાજના સ્મરણ વગરનો કોઈ દિવસ કોઈ હરિભક્તને ગયો નહીં હોય. પ્રમુખ સ્વામી મહારાજની વાત કર્યા વગર કે પ્રમુખ સ્વામી મહારાજના ચિત્ર પ્રતિમામાં કે વિડીયોમાં દર્શન કર્યા વગર હરિભક્તોનો, સંતોનો દિવસ જતો નહોતો. એટલા માટે પ્રમુખ સ્વામી મહારાજ એ બધા હરિભક્તોનું જીવન બની ગયા હતા. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજ આવું જીવન કઈ રીતે બન્યા? તો એમના નિસ્વાર્થ પ્રેમને લીધે. દુનિયાની અંદર પણ ઘણા બધા લોકો એકબીજાને પ્રેમ કરતા હોય છે, પરંતુ એ પ્રેમની પાછળ કંઈક ને કંઈક ઊંડો સ્વાર્થ હોય, અથવા તો બીજી કંઈક ભાવના હોય. કોઈ રૂપ જોઈને પ્રેમ કરે, કોઈ ગુણ જોઈને પ્રેમ કરે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ કેવો હતો કે એમાં બાપા કોઈ દિવસ પ્રેમ માટે કોઈની જ્ઞાતિ નહોતા જોતા. પ્રમુખ સ્વામી મહારાજ કોઈનું રૂપ નહોતા જોતા. પ્રમુખ સ્વામી મહારાજ કોઈના ગુણ નહોતા જોતા. બસ નિસ્વાર્થપણે અલૌકિક અને દિવ્ય પ્રેમ એમનો સદા એ સૌના ઉપર વહેતો રહેતો. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત અહીંયા લંડનની અંદર પધરામણી કરવા નીકળ્યા, અને તે વખતે ચંદુભાઈ નામના હરિભક્તના ઘરે બાપા પધરામણી કરતા હતા. એમના પાડોશી બાપાને મળવા આવ્યા. હવે એ તો પોતે અહીંના અંગ્રેજ હતા, અને એમના જીવનની અંદર ઘણા બધા પ્રશ્નો એમને બાપાને વાત કરી. તો બાપા એમની વાત સાંભળીને સ્વામીનું હૃદય દ્રવી ગયું. જો બાપાનો પ્રેમ કેવો છે, એ સત્સંગી તો નથી, કોઈ ઓળખીતો પણ નથી, છતાં પણ પ્રમુખ સ્વામી મહારાજે આપણા હરિભક્તને વાત કરી કે તમે એમનું ધ્યાન રાખજો. અને વર્ષો સુધી પેલા હરિભક્તે એમનું ધ્યાન પણ રાખ્યું. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ વેલિંગબરોથી લંડન આવવા નીકળ્યા, અને એક મુસ્લિમ ભાઈએ બાપાને વિનંતી કરી કે મારા પિતાજીને કેન્સર થયું છે, તો આપ આશીર્વાદ આપવા, પ્રાર્થના કરવા મારા ઘરે આવશો. તો પ્રમુખ સ્વામી મહારાજ એમના ઘરે ગયા, અને પેલા મુસ્લિમ બિરાદર માટે બાપાએ પ્રાર્થના કરી, એમને સાંત્વન આપ્યું. તો જો બાપાને કોઈ જ્ઞાતિના, કોઈ ધર્મના એવા પ્રેમ વરસાવવાની અંદર કોઈ ભેદભાવ પણ નડતા નહોતા. પ્રમુખ સ્વામી મહારાજ કોઈ પણ ઉંમરનો વ્યક્તિ હોય, સાવ નાનો બાળક હોય કે વડીલ હોય, દરેક ઉપર બાપા એવો પ્રેમ વરસાવતા. એક વખત પ્રમુખ સ્વામી મહારાજ અહીંયા લંડનમાં પધરામણી કરવા માટે નીકળ્યા, અને એક ઘરમાં પધરામણી કરતા હતા, અને ઘોડિયામાં એક સાવ નાનું બાળક એ સૂતું હતું, અને બાળકના મોંમાં પેલી ચૂસણી હતી, અને એમ પડી ગઈ, અને એકદમ આમ હવાત્યા મારવા માંડ્યો. કોઈની નજર ગઈ નહીં, બાપાની નજર ગઈ. તો બાપા સોફામાંથી ઊભા થયા અને જઈને એના મોઢામાં પેલી ચૂસણી મૂકી, અને બાળક એકદમ હસવા લાગ્યો. તો સાવ આવા નિર્દોષ નાના બાળકને પણ બાપા પ્રેમ વરસાવતા. એક વખત આ સ્ટેજ ઉપર પ્રમુખ સ્વામી મહારાજ બિરાજમાન હતા, અને સભાની અંદર બધો કાર્યક્રમ થયો હશે, અને એમાં પેલી કન્ફેટી બધી ઉડાડેલી. તો એક નાનો બાળક, દર્શન નામનો બાળક, એને બધી કન્ફેટી ભેગી કરી. હવે જો એ બાળકને બાપા માટે કેવો ભાવ હશે? હવે નિર્દોષ બાળક પણ એ ખોબામાં કન્ફેટી લઈને બાપાની પાસે સ્ટેજ ઉપર પહોંચી ગયો, અને સ્વામી જોવા માંડ્યા કે આ શું લઈને આવ્યો છે. પછી પ્રમુખ સ્વામી મહારાજે એમાંથી થોડી કન્ફેટી લઈ એના માથા ઉપર મૂકી. પછી બાળક તો હસતો હસતો આમ ચાલ્યો ગયો. બાપાએ પાછો એને બોલાવ્યો, અને હરિકૃષ્ણ મહારાજનો હાર લઈને પ્રેમથી બાપાએ એને આપ્યો. તો જો બાળકો પર પણ આવો નિર્દોષ પ્રેમ બાપા વરસાવતા. થોડા મોટા બાળક હોય તો પ્રેમ કરીને બાપા એને શિખામણ પણ આપે. એક વખત બાપાની પૂજામાં બે બાળકોએ ભજન ગાયું અને વાંસળી વગાડી. વિકાસ અને વિશાલ બંને જોડિયા ભાઈઓ, અને પછી સંતોએ એમનો પરિચય આપ્યો. તો જો બાપા કેવી રીતે કનેક્ટ થાય? સ્વામી પેલા વિકાસને કહે તારું નામ વિકાસ છે, તો તારે જગતમાં તો વિકાસ કરવાનો, પણ મેક શ્યોર તારે સત્સંગમાં પણ વિકાસ કરવાનો છે. પછી બીજો ભાઈ એ કે એનું નામ વિશાલ છે. સ્વામી કે તારું નામ વિશાળ છે, વિશાલ, તો તારે વિશાળ હૃદય રાખવાનું, અને વિશાળ હૃદય રાખીને સત્સંગ કરવાનો. તો પ્રમુખ સ્વામી મહારાજ આવી નાની નાની વાત કરીને, પ્રેમ કરીને બધાને સત્સંગમાં જોડી દેતા. તો બાળકોને આવો પ્રેમ કરતા.
કિશોરોને પણ એવો પ્રેમ કરતા. કિશોરો માટે તો બાપાએ સ્પેશિયલ શિબિર કરી છે, એમની સાથે રમ્યા છે, કેટલી બધી ગમ્મત બાપાએ કરી છે. અને કિશોરોને પણ એવી વાત કરીને સત્સંગમાં વાળી દે. તિલક દેસાઈ નામનો કિશોર અત્યારે તો યુવાન થઈ ગયા, પણ તે વખતે પ્રમુખ સ્વામી મહારાજને કેટલો પ્રેમ. તો સ્વામી એને કહ્યું કે તારે દર મહિને મને પત્ર લખવાનો. હવે વિચાર કરો, પ્રમુખ સ્વામી મહારાજ કેટલા બિઝી હોય, એમને કેટલા બધા કાર્યક્રમ હોય, પણ સ્વામીએ એક કિશોરને કહે છે કે તારે દર મહિને મને પત્ર લખવાનો. અને કિશોર બાપાને પત્ર લખે અને બાપા પ્રેમથી એનો પત્ર વાંચે. તો આવા કેટલા બધા કિશોરોને પણ પ્રમુખ સ્વામી મહારાજે અહીંયા યુકેની અંદર આવો પ્રેમ વરસાવ્યો છે. યુવાનોના પ્રેમની તો વાત શું કરવી. વિડીયોમાં પણ આપણે જોઈએ છીએ કે યુવાનો બાપાને ઉચકી લેતા, એટલો બધો એમને પ્રેમ ઉભરાઈ જાય. અને બાપાની આજુબાજુ મુજરા કરે તો સ્વામી પણ એમની વચ્ચે આવીને પ્રેમથી આમ નાચવા લાગે. આટલો બધો પ્રેમ એ યુવાનો માટે પણ પ્રમુખ સ્વામી મહારાજને અહીંયા યુકેમાં આપણે દર્શન કર્યા છે. અને બાપાના એ પ્રેમભરી દ્રષ્ટિથી કેટલા યુવાનોનું જીવન પરિવર્તન થઈ જતું. આપણે અહીંયા પાર્કિંગ લોટમાં અકુભાઈ સેવા કરે છે, એમનો પ્રસંગ એવો છે કે પહેલાં એમને સત્સંગ નહોતો અને તે વખતે બધા નિયમો પણ પાળતા નહીં. પોતે આવી રીતે ખાવાનું પીવાનું બધા નિયમોમાં બહુ પોતે માને પણ નહીં. પણ જ્યારે મંદિર બનતું હતું આપણું સામેનું મંદિર, તે વખતે એમને સેવામાં કોઈ લઈ આવ્યા અને બધી સીલિંગ બનાવવાની સેવામાં પોતે જોડાયા. પછી પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા તો તે વખતે પેલા કાર્યકર હરિભક્તે એમનો પરિચય કરાવ્યો કે સ્વામી એમને આ બધી સેવા કરી છે. અને તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે એટલા પ્રેમથી એમની સામું જોયું અને કહ્યું કે તમે સેવા સારી કરી, પણ હવે આગળ ને આગળ તમે સેવામાં જોડાઈ રહેજો, સેવા કરતા રહેજો. અને બાપાના પ્રેમ ભર્યા વચનો એમને એવા લાગી ગયા કે નિયમિત આવવા માંડ્યા. અને ધીમે ધીમે એમના જીવનમાંથી બધા દૂષણો પણ નીકળી ગયા. ત્યાર પછી તો પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ એટલો બધો એમના પર વરસ્યો કે એમના લગ્નની વ્યવસ્થા પણ બાપાએ કરી. બાપાએ કહ્યું કે મારી મરજી છે, તું અહીંયા લગ્ન કર. મુંબઈમાં બાપાએ બધી વિધિ પણ એમના માટે કરી આપી. એક વખત સ્વામી બાપા અહીંયા વોકિંગ કરતા હતા અને તે વખતે અકુભાઈ સ્વામીની વાત બોલ્યા કે સ્વામિનારાયણ હરે, સ્વામીએ વાત કરી છે આપણે તો અક્ષરધામમાં જવું છે, એવો એક સંકલ્પ રાખો. તે વખતે બાપા એમને શું કે અકુ તારા માટે આ પાર્કિંગ લોટ છે ને એ જ તારું અક્ષરધામ, તારે આખી જિંદગી અહીંયા સેવા કરવાની. તો જો બાપાના એવા પ્રેમ ભર્યા વચનો અત્યારે પણ આપણે જોઈએ છીએ કે કેટલા પ્રેમથી હરિભક્તોનો મહિમા સમજીને કેટલી સુંદર સેવા કરે છે. તો જો બાપાનો આવો પ્રેમ હતો કે થોડી વાત કરીને, થોડી દ્રષ્ટિ કરીને એ બધા યુવાનોનું પણ પરિવર્તન પ્રમુખ સ્વામી મહારાજ કરી દેતા. એક વખત બાપા વિચરણ કરીને અહીંયા આવ્યા અને બહુ મોડું થઈ ગયેલું, એટલે સેવક સંતોએ જોયું કે બહાર બધા યુવકો બાપાનો લાભ લેવા માટે રેડી છે, પણ બાપાને મોડું થઈ ગયું છે. તો સેવકોએ પછી બારણું બંધ કરી દીધું, એટલે બાપા અંદર પહોંચી જાય. પણ બાપા જોઈ ગયેલા કે બહાર યુવકો છે, તો સ્વામીએ બારણું ખોલાવ્યું, બધા યુવકોને રૂમમાં બોલાવ્યા. પછી રાત્રે થોડી ગોષ્ઠી કરી અને એવી રીતે પણ બાપાએ ભીડો વેઠીને પણ આ બધા યુવકોને પોતાનો પ્રેમ વરસાવ્યો છે. આપણે સ્વામીની વાત સાંભળીએ છીએ ને કે આપણને એમ લાગે કે આપણને ભગવાન અને સાધુમાં હેત છે, પણ આપણા કરતાં ઝાઝુ હેત ભગવાન અને સંતને આપણી અંદર છે. અને પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ કેવો હતો, ખાલી હા હા હી ને તમને સાચવે એમ નહીં. અમુક વખત પ્રેમ હોય ને, ઘણી વખત આપણે કોઈની જોડે સંબંધ સાચવવો હોય તો એને અમુક વાત ન કરીએ, પણ પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ સાચો પ્રેમ હતો. તો ઘણી વખત એને દુઃખ લાગે, પણ એનું હિત હોય ને તો બાપા કહેતા. સ્વામીને ખબર પડે કે કોઈક યુવાન આવી રીતે પાર્ટીમાં ગયો છે, કે કોઈ યુવાને આવી રીતે વ્યસન કર્યું છે, કે પૂજા બંધ કરી દીધી છે, તો બાપા એમને ઠપકો પણ આપતા, પુણ્ય પ્રકોપ પણ ઠાલવતા, પત્ર પણ લખતા. વાલા કિશોરો એમ કે બાપાએ લખેલો પત્ર આપણે જાણીએ છીએ. તિલક ચંદલાનું આખું પ્રકરણ બાપાએ ચલાવેલું. તો જો સ્વામીનો પ્રેમ એવો હતો કે ભગવાનમાં બધાને જોડવાતા, તો ખાલી પંપલાવતા નહોતા, પણ પ્રેમથી એમને આવી ટકોર પણ કરતા. આવો પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ હતો. તો બાળક જન્મે ત્યાંથી યુવાન થાય, વડીલ થાય, ધામમાં જાય ત્યાં સુધી પ્રમુખ સ્વામી મહારાજ એમનો હાથ પકડી રાખતા. એક યુવકે અમને થોડાક સમય પહેલાં જ પ્રસંગ કયો, એમના પિતાજીની પુણ્યતિથિ હતી અને અહીંયા અભિષેક કરવા આવેલા અને અમે સંતો ઊભા હતા, એમને પોતાનો પ્રસંગ કયો. હવે એમના પિતાજી સત્સંગમાં આવતા, આમ કંઈ બહુ પ્રસિદ્ધ હરિભક્ત નથી, પરંતુ તે વખતે છેલ્લે જ્યારે એમને કેન્સર થઈ ગયું, અહીંયા બ્લેડરમાં કેન્સર થયું, પછી બધી ટ્રીટમેન્ટ કરતા હતા, પણ એક વખત દુખાવો બહુ પડ્યો. ચેક કરવા ગયા તો ખબર પડી કે હવે લીવરમાં ને બધે કેન્સર બધું સ્પ્રેડ થઈ ગયું છે. પછી એમને કહ્યું કે હવે મારે કોઈ ટ્રીટમેન્ટ કરવી નથી, ભગવાનની ઈચ્છા પ્રમાણે દેહ મૂકી દઈશું. હવે થોડા સમય પછી વીત્યો અને એમને બહુ જ દુખાવો પડવા માંડ્યો. એટલે એમના દીકરો અને દીકરી બંને આજુબાજુ બેઠેલા, એમના પત્ની પણ હતા. પછી કહ્યું કે હવે તમારે આમ આવી રીતે દેહ મૂકીને ચાલ્યા જવું છે, પણ એમને કહ્યું કે ના, હજુ હું રેડી નથી. પછી થોડા સમય પછી, થોડા દિવસો વીત્યા, ફરી એમને દુખાવો પડ્યો અને તે વખતે પણ એમનો દીકરો અને દીકરી બંને હાથ પકડીને બાજુમાં જ બેઠેલા અને તે વખતે એકદમ બોલવા માંડ્યા કે બાપા મને લઈ લો, બાપા મને લઈ લો. પછી થોડી વાર શાંત પડી ગયા.
પછી આંખો ખોલી એટલે એમના દીકરાએ પૂછ્યું કે તમને શું દેખાય છે? તો કે મને હવે બાપા સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી. એમ કહીને પાછી આંખો બંધ કરી દીધી. પછી થોડી વાર એને પૂછ્યું કે હવે તમને શું દેખાય છે? તો કે મને કાંઈ દેખાતું નથી, મને પ્રમુખ સ્વામી મહારાજનો અવાજ જ સંભળાય છે. તો પછી એમના દીકરાએ અને એમના દીકરીએ કીધું કે હવે તમે બાપાના અવાજને ફોલો કરો અને તમે આવી રીતે બાપાની પાસે પહોંચી જાઓ. અને ખરેખર થોડી વારમાં એ પોતે દેહ મૂકીને ધામમાં પધારી ગયા. તો જો આપણને ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ કેવો છે, એ સ્વામીનો પ્રેમ આ લોકમાં તો છે, પણ છેલ્લે આપણને હાથ પકડીને અક્ષરધામમાં પણ લઈ જશે એવો આ પ્રમુખ સ્વામી મહારાજનો પ્રેમ. તો આવો પ્રેમ બાપાએ આપણા સૌ પર વરસાવ્યો છે. તો આ પ્રમુખ સ્વામી મહારાજની પ્રીતિ છે. હવે બાપાએ તો આટલો બધો પ્રેમ વરસાવ્યો, પણ સામે આપણા માટે બાપાને શું અપેક્ષા? તો સ્વામીને આપણા પાસે કશું જોઈતું નહોતું. સ્વામીને આપણા માટે એટલી જ અપેક્ષા છે કે આ ભગવાનનો દિવ્ય પ્રેમ આપણા ઉપર જે વરસ્યો છે ને, એ પ્રેમની સ્મૃતિ કરીને આપણે સુખ્યા થવાનું. આટલો બધો પ્રેમ જ્યાં જ્યાં અહીંયા તો નજર કરો ને બાપાનો પ્રેમ આપણને છલકાય છે. ઘણી વખત કોઈક બીજા હરિભક્તને માટે પ્રસંગ બન્યો હોય, ભલે આપણો ના હોય, પણ એ પ્રેમના પ્રસંગોની સ્મૃતિ કરીને આપણે સુખ્યા થવાનું. અને પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ તો કેવી છે, એક નાની સ્મૃતિ કરીએ ને બાપાની કોઈ પણ, તો એ સ્મૃતિની અંદર એટલી બધી તાકાત છે ને કે આપણા ગમે તેટલા દુઃખ હોય ને દૂર થઈ જાય. તો જો એક તો બાપાના પ્રેમનો ઉપયોગ આપણે કરવાનો કે એનું સ્મરણ કરીને સુખ્યા થવાનું, અને બીજો વિચાર શું કરવાનો? બાપાએ પ્રેમ વરસાવ્યો, સામે આપણે પણ પ્રેમ નિભાવવાનો. તો કઈ રીતે આપણે પ્રેમ નિભાવવાનો? સાચો પ્રેમ નિભાવ્યો ક્યારે કહેવાય? શ્રીજી મહારાજે વચનામૃતમાં લખ્યું છે કે સાચો પ્રેમ ભગવાન માટે આપણો ક્યારે કહેવાય? તો પ્રિયતમની મરજી ન લોપે. પ્રમુખ સ્વામી મહારાજની મરજી જો આપણે ના લોપીએ ને તો બાપાનો પ્રેમ આપણે નિભાવ્યો કહેવાય. તો બાપાની શું મરજી હતી? બાપાને બિચારાને કંઈ આપણી માટે જોતું નહોતું. સ્વામીને તો એક જ ઈચ્છા હતી કે આપણે બધા સત્સંગ કરીએ, સભામાં નિયમિત આવીએ, પવિત્ર જીવન જીએ, નિયમ ધર્મ પ્રમાણે આપણું જીવન બને, ઘરમાં આપણે સંપીને રહીએ, મંદિરમાં આવીએ તો નાની મોટી સેવામાં જોડાઈએ. આ બધી પ્રમુખ સ્વામી મહારાજની મરજી હતી. એ મરજી જો આપણે નિભાવીશું તો ખરેખર બાપા માટે આપણે પ્રેમ નિભાવ્યો કહેવાય. તો આ શતાબ્દી મહોત્સવે આપણે પ્રમુખ સ્વામી મહારાજના ચરણોમાં જ પ્રાર્થના કરીએ કે બાપા આપે તો અઢળક પ્રેમ વરસાવેલો, પણ એ પ્રેમ ઝીલવાનું પાત્ર અમે બની શકીએ, એ જ આપના ચરણોમાં પ્રાર્થના. ચૂકવી શકાય નરુણ આપનો, ધરીએ જનમ અનંત. તવ ચરણોમાં વંદન કરીએ, હે ગુરુ હરિ ભગવંત. હે ગુરુ હરિ ભગવંત. દીવડા પ્રગટાવીએ, આરતી ઉતારીએ, ફૂલડા વરસાવીએ સંત. સ્વીકારો કરોડો વંદન અમારા, હે ગુરુ હરિ ભગવંત. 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 I love you all.
ખરેખર હરિભક્તો, યુવકો એ બધાને સ્વામી માટે એટલો જ પ્રેમ હતો કે સ્વામી બધાના ભાવ પકડીને અને એમને પ્રતિભાવ આપતા. અને તે વખતે તો બધે ખૂબ આનંદ રહેતો. અરસપરસ યુવકો, હરિભક્તો સ્વામીને મળતા અને આનંદની છોરો ઉડતી. હરિભક્તો, યુવકો બધાને સ્વામી માટે એટલો બધો પ્રેમ હતો કે અરસપરસ એવો ભાવ હતો અને એકાત્મ ભાવ હતો. તે સ્વામી સાથે એવી રીતે જોડાયેલા હતા. અને કેમ કે એ બધા જાણતા હતા કે આ ભવિષ્ય આ છે. યોગીઓભાઈ દ્રષ્ટિએ, પ્રમુખ સ્વામી મહારાજ એ દ્રષ્ટિએ જોતા હતા. Who you were, we can't comprehend. You were before us, but your glory will never end. Your true identity is beyond the human mind, beyond words, beyond comprehension, truly divine. The one whom countless have yearned to meet, the one who even great sages seek, the one with whom God is always aligned. What would I do to hear your glory just one more time? આવો પ્રમુખ સ્વામી મહારાજના જન્મ શતાબ્દી પર્વે એમના ચરણોમાં સ્તુતિ વંદના કરીએ. પ્રમુખ સ્વામી મહારાજ એટલે દિવ્યતાનો મહાસાગર. પોતાના સમગ્ર જીવન દરમિયાન નાત જાત, ઊંચ નીચ જોયા વિના પોતે કષ્ટો સહન કરીને હંમેશા બીજાનું ભલું કર્યું છે. હજારો મંદિરો, શાસ્ત્રો અને સંતો બનાવીને સૌને ભગવાનનું સુખ આપ્યું છે. જેમનું પ્રાગટ્ય સૌના કલ્યાણ માટે છે. એવા પ્રમુખ સ્વામી મહારાજને કોટી કોટી વંદન. दुःखं सदा करुणया विविधं सहित्वा दत्तं सुखं हरिजनाय हरे सुदिव्यं नैजं सुखं परसुखेऽभिमतं च येन कृत्वार्चनं गुरुहरिं प्रमुखं नमामि. दिव्यासु साधु हरिमन्दिर शास्त्ररूपा भव्या कृपा भुवि जनाय कृता च येन जातश्च विश्वजनमोक्ष कृते धरायां कृत्वार्चनं गुरुहरिं प्रमुखं नमामि. પ્રમુખ સ્વામી જીવ્યા અમારે કાજ. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવના ઉપક્રમે આ થીમની સાથે આપણે લંડન મંડળ એટલે કે યુકે મંડળ આ બધી ઉજવણી કરી રહેલું છે. અને એમાં 4 બાબતોમાં એક બાબત છે પ્રાપ્તિનો વિચાર. એના અંતર્ગત એ વિશિષ્ટ વાતો આપણે સાંભળીશું. તો એમાં આ પ્રમુખ સ્વામી મહારાજમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ગુણો કેવા હતા એ દિવ્યતાની વાતો આપણે સાંભળીશું. એમાં પહેલું છે ધર્મ. તો પહેલો ધર્મ જે નિષ્કામ ધર્મ એ બહુ મોટામાં મોટો સ્વામી પાસે હતો.
એમના જીવનની અંદર. અમે એક વખતે પ્રમુખ સ્વામી સાથે જ્યારે વિચરણની અંદર હતા સૌરાષ્ટ્રની અંદર, અને નગરયાત્રા હતી ને સ્વામી બહાર આવ્યા, નગરયાત્રા પૂરી થઈ અને આવ્યા અને સીધા સ્નાન કરી લીધું અને પછી કે મારે હવે જમવું નથી. અમે કહ્યું કેમ એમ? તો કે મને એવી શંકા થાય છે કે નગરયાત્રામાં કોઈ બાળકી છે ને કે અડી ગયેલી છે. પછી બધાએ 25 જણાએ કહ્યું કે સ્વામી બાળકી નથી અડી ગઈ, એ તો થોડી દૂર હતી ને કોઈ હરિભક્ત ઉપાડી અને બાજુમાં લઈ ગયો છે, તમારા સુધી પહોંચી જ નથી. સ્વામી કે મને શંકા પડી ગઈ છે એટલે મારે ઉપવાસ કરવો જ છે, એક ટાણું નહીં ખાવું તો કંઈ મરી જવાનો નથી. અને એમણે કર્યો જ. તો શંકાનો ઉપવાસ કરે આટલા સુધી હદ સુધી એમના નિષ્કામ ધર્મમાં એવા દ્રઢ આપણે જોયા છે. હવે તમે જુઓ બીજા મહારાજના બધા નિયમો કેવા પાળવાના કે પત્તરમાં જ જમવાનું. આ જ લંડનની અંદર જ્યારે 1995માં પ્રતિષ્ઠા હતી ત્યારે એ વખત મંદિરમાં કામકાજ ચાલતું હતું, એટલે પ્રમુખ સ્વામી મહારાજનો ઉતારો મહેશભાઈ કલરમાના ત્યાં રાખવામાં આવેલો. એ વખતે એરપોર્ટથી સ્વામી ઉતર્યા અને મહેશભાઈ પોતે જ ગાડી ચલાવતા હતા, એટલે પછી સીધા એમના ઘેર એમને લઈ ગયા. અને બીજી ગાડી હતી એમાં એક હરિભક્ત ચલાવતા હતા અને એમાં બધા પથ્થર ને એવું બધું હતું. અને એમને કંઈ ડિરેક્શનમાં કંઈ ગડબડ થઈ હશે એટલે સ્વામી તો ઉતારે જઈને નહીં લીધું, પૂજા કરી લીધી, બધું થયું. અને પછી આખા દિવસ એરોપ્લેનનો મુસાફરીનો થાક હતો, ઇકોનોમી ક્લાસમાં આવેલા સ્વામી, અને એ વખતે આ પ્રમાણે આવું થયેલું. અને આ રીતે સ્વામી થાકેલા હતા અને રાતનું સામે જમે નહીં, એટલે એવી મુશ્કેલીઓ હતી. એટલે બધાને થયું ચલો સ્વામીને હવે જમવા બેસાડી દઈએ. સ્વામી બેઠા કે લાવો પથ્થર, કે પથ્થર તો હજી પેલી ગાડી આવી નથી અને બધું બહુ પેલી ગાડી ચક્કર ઉપર ચડી ગઈ. વિદેશમાં તો એવું જ હોય છે, જલ્દી અવાય નહીં. અને કંઈક એવું થયું એટલે સ્વામી 5-10 મિનિટ બેઠા, પછી કે રવા દો. બધાએ કહ્યું સ્વામી હવે બીજા ત્રીજામાં જમી લો ને આમ તેમ. સ્વામી કે નહીં, મહારાજની આજ્ઞા છે એટલે ધર્મ તો વ્યવસ્થિત આપણો પાળવાનો છે, એટલે પથ્થર વગર જમાય જ નહીં. અને સ્વામી ઊભા થઈ ગયા, સૂઈ ગયા. અને પછી પથ્થર મોડા આવ્યા અને સ્વામી સાંજે પછી ઉઠીને જમ્યા. ત્યારે આપણને ખ્યાલ આવે કે ધર્મમાં કેવા દૃઢ છે. પછી જોઈએ કે જ્ઞાન એટલે શું? ખાલી આપણે જ્ઞાનમાં બોલીએ બધું, એ જ્ઞાન નહીં, પરંતુ પ્રસંગ ઉપર જ્ઞાન કામમાં આવે એ જ્ઞાન. તો 1974ની અંદર પ્રમુખ સ્વામી મહારાજને પહેલાં ગુરુપદ આવ્યા, પછી લંડન નૈરોબી જવાનું હતું. નૈરોબી ગયા ને કંઈક રાજકીય ગડબડને લઈને એના જ એરોપ્લેનમાં પાછા આવવાનું થયું. તો પણ મનમાં કંઈ ક્ષોભ નહીં. અમારા બધાના મોઢા તો જેમ પૂજ્ય ડૉક્ટર સ્વામી કહે છે એમ ઉતરેલી કઢી જેવા થઈ ગયેલા હતા, પણ પ્રમુખ સ્વામી મહારાજનું મોઢામાં કોઈ ફેરફાર નહીં. અને પછી 64 દિવસ પછી ફરી પાછું બધી રાજકીય ગડબડ નીકળી ગઈને જવાનું થયું. અને ત્યાં મોમ્બાસાની અંદર સ્ટેટ હાઉસની અંદર રાષ્ટ્રપ્રમુખ જોમો કન્યાટા એમની સાથે મુલાકાત થઈ અને એમણે કહ્યું કે સ્વામી જ્યારે હવે તમે આવો ને ત્યારે કેન્યાના દરવાજા ખુલ્લા છે. એ વખતે પણ સ્વામીના મોઢા ઉપર અમે જોયેલું કોઈ બીજો ભાવ ફેર નહીં. તો આનું નામ કહેવાય જ્ઞાન. આ જ્ઞાન એટલે આ વાત આવે. ઓચાસણની અંદર એક ભાઈ સ્વામીને કંઈ જેમ તેમ બોલીને જતો રહ્યો. સ્વામી તો ઊંઘી ગયા અને પછી ઉઠ્યા ત્યારે પછી સ્વામી તો ઊંઘ આવી ગઈ. એ કે બોલી ગયો તો દેહને બોલી ગયો છે, આત્માને ક્યાં બોલી ગયો છે? આનું નામ જ્ઞાન. આ જ્ઞાન કહેવાય. હવે જોઈએ કે બધા સન્માનો પણ ભૂલી જાય કે જે સુવર્ણતુલા લંડનમાં થયેલી અને પૂરી થયા પછી સ્વામી તો ટપાલ વાંચવા માંડી પડ્યા ત્યાં મોટરમાં બેસીને. બાકી આ 20,000 માણસો આવેલા, ભવ્ય થયેલું, બધા મોટા મોટા મિનિસ્ટરો હતા, મહાત્માઓ હતા, આટલું બધું ભૂલી જ ગયા. એ પણ એનું નામ શું કહેવાય? જ્ઞાન. માન અપમાનમાં એકતા. તમે વૈરાગ જુઓ તો 1966માં શ્રાવણ સુધી એકાદશીના દિવસે મને યાદ છે, આ દિવસે અમે ત્યાં ડાંગરામાં હતા અને સ્વામી એ પાથર્યા વગર પેલી આ વેકરાવાળી ભૂમિની અંદર સૂઈ ગયેલા. એ પણ મને બરાબર દ્રશ્ય દેખાય છે. તો એ પ્રકારે વૈરાગ્ય. આદિવાસીઓના ઘેર ઉતારા હોય, જાજરું બહાર જવાનું હોય તો પણ ચલાવી લેવું. યોગી બાપાના શબ્દોમાં જેમ તેમ જ્યારે ત્યારે જેવું તેવું ચલાવી લે, નામ શું કહેવાય? વૈરાગ્ય. એટલે એ વૈરાગની વાત આપણે જોયેલી છે. અને સૂવા માટે 2 બાંકડા ભેગા કરીને સૂઈ જતા બોચાસણમાં, ટ્રેક્ટરની ટ્રોલીમાં પણ સૂઈ જતા, એ પણ ખબર છે. તમે જો સ્વામીનું કેવું છે કે ભક્તિ કેવી, તો કેનેડાની અંદર 1988માં સ્વામીનું સન્માન કરવામાં આવ્યું પાર્લામેન્ટ તરફથી. તો જે સંતના હાથમાં ઠાકોરજી હતા એને પહેલાં ઊભા કર્યા અને પછી ઊભા થયા. આનું નામ કહેવાય ભક્તિ. પર્થની અંદર સ્વામીએ ત્યાં હસમુખભાઈ વાડિયાએ કહ્યું, સ્વામી આ અમારો સ્વિમિંગ પુલ છે, તમારી તબિયત ઢીલી છે, નાવાનું નથી કહેતા, પગ બોળો પ્રસાદીનો થાય. કે લાવો ઠાકોરજી. કે સંતો કે ઠાકોરજી તો સવારે સાંજ 2 ટાઈમ નાય છે. અને પછી કંઈ બોલ્યા નહીં સ્વામી, તરત જ જળ લઈને માથે ચડાવ્યું. કે આ શું કર્યું? કે જેમાં ઠાકોરજી નાતા હોય એમાં પગ ન બોળાય, આ પ્રસાદી થઈ ગયું સમજો ને.
હાથમાં લઈને માથે ચડાવ્યું. તો આ પ્રકારની ભક્તિ. હવે જોઈએ એરોપ્લેનમાં ચડે ત્યારે પણ ઠાકોરજીવાળા સંતને પહેલાં સ્વામીના બધા આવા સંકુલો જોઈ, અક્ષરધામ જોઈને બધા કહી દે, બાપ સ્વામી આપને તો કમાલ કરી દિયા. તો તરત સ્વામી બોલે કે આ બધો પ્રતાપ ભગવાન સ્વામિનારાયણનો અને એમના ભક્તો અરે અમારા ગુરુઓનો છે, બાકી અમારાથી તો સૂકો પાપડ પર ભાંગે એવું નથી. તો આનું નામ કહેવાય આ ભક્તિ. તમે જુઓ એક વખત તમે આ સૌરાષ્ટ્રની અંદર આંબરડી ગામમાંથી અમારે આ જ્યાં નાના ઝીંઝુવાળા જવાનું હતું અને પાછલા સંતો ઠાકોરજી લઈને આવવાના હતા, પણ કોણ જાણે એમના લોકો સ્વામી લઈ ગયા છે એટલે ત્યાં રહી ગયેલા. અને સ્વામી જ્યારે 12 વાગે જમવાનો થાળ માટે ઠાકોરજી યાદ કર્યા બધાએ કે ભાઈ ક્યાં છે, તો ખબર પડી કે તો આંબરડી રહી ગયા છે. બધા સ્વામીને ખબર પડી ગઈ. બાપા કહ્યું બાપા ઠાકોરજી માટે જુદું રાખી મૂક્યું, તમે જમી લો. સ્વામી કહેવું ના હોય, ઠાકોરજી આવે થાળ કરીએ અને પછી જ જમીશ. તો બધું થતાં 3 સાડા 3 થઈ ગયા. તો આનું નામ કહેવાય આ ભક્તિ. તમે જુઓ એમની સાધુતા કેવી. અક્ષરધામમાં આતંક થયો અને એ વખતે આમ સ્વામી બોલ્યા નહીં કે ઈંટ કા જવાબ પથ્થર સે દે દો, પણ 33 માણસો મરી ગયેલા. આવું બધું થયું, આપણા જ ત્યાં આવું થયેલું. છતાં સ્વામીએ શાંતિની અપીલ બહાર પાડી એટલે આખું જે ગુજરાત નહીં પણ હિન્દુસ્તાન ભડકે બળતું બચી ગયું. એ આ સાધુતા બધાએ નોંધ લીધી, દુનિયાભરના લોકોએ, દરેક ધર્મના, દરેક જ્ઞાતિના, દરેક બધા સમાજના, કે વાહ પ્રમુખ સ્વામી વાહ, આ સાધુતા હજી મરી પરવારી નથી. આવી પ્રકારની ખામોશી કોઈ રાખી શકે નહીં. અને હેડલબર્ગની અંદર તો અક્ષરધામ રિસ્પોન્સ એ નામે એક નવો શબ્દ કે આ શાંતિ રાખવાની, વેરથી વેર ક્ષમતું નથી, એ એમને ખ્યાલ આવ્યો. તમે જુઓ સ્વામીશ્રી અમારી સંતો શિબિરમાં એક વખત કરજતમાં બોલેલા કે સંસ્થાના વિકાસનું મૂળ સાધુતા છે. તો એમને પંચવ્રત અને ભગવાનની ભક્તિ એ રાખીને આ સત્સંગ વધારેલો છે. ગોંડલની અંદર બધા મહામંડલેશ્વર આવેલા, એમને બેસવા માટે આસનો કરી દીધેલા અને સ્વામી પછી આગળ આવીને બેસી ગયેલા. એટલે એક મહામંડલેશ્વર મને પૂછ્યું પ્રમુખ સ્વામી ક્યાં હે? પ્રભુ આ તો સામે બેસી ગયા છે. અરે પ્રમુખ સ્વામી ઇતને બડે સંત નીચે બેઠ ગए સાमने हमारी અને અમને ગાદી ઉપર બેસાડ્યા. સ્વામીને ઉપાડીને વચ્ચે બેસાડી દીધા કે ऐसे संत हमने कभी જિંદગી में નહીં દેખે हैं. તો આ એમની આ સાધુતાથી બધા આશ્ચર્ય પામી જતા. જ્યારે 1987ની અંદર આપણે જોઈએ કે ત્યાં હરિદ્વારની અંદર બધા 100 જેટલા મહામંડલેશ્વરોએ ગુરુમંડળ આશ્રમની અંદર જ્યારે સ્વામીનું બધું સન્માન ગોઠવેલું અને એની અંદર એક પ્રાચીન અવધૂત અખાડાના મહામંડલેશ્વર જે હંસ પ્રકાશજી બોલેલા કે પ્રમુખ સ્વામી દેશ વિદેશમાં ફરે છે પણ કંચનગામીના ત્યાગમાં જરાય ફરક પડવા દેતા નથી. ચારિત્ર ભૂષણ સંત, સંતો તો ચારિત્રથી શોભતા હોય છે. તો આ આપણને આ ખ્યાલ આવ્યા સાધુતા. સાધુતા એટલે ખાલી ધનશ્રીનો ત્યાગ એટલું નથી જેનામાં અહંતા ન હોય, મમતા ન હોય, એવી પ્રકારના પણ એ હોય ગુણો, એ સાધુ કહેવાય. તો ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબને આપણા ભારતના રાષ્ટ્રપતિને જે સ્વામીનો પ્રભાવ પડ્યો કે સ્વામી હું તમારામાંથી 2 વાતો શીખ્યો છું કે યુ હેવ નો આઈ, યુ હેવ નો મી. તમારામાં અહંતા નથી, મમતા નથી, એટલે તમે એનાથી ટ્રાન્સ છો, એટલે મેં આ ટ્રાન્સેન્ડન્સ ચોપડી લખીને તમને અર્પણ કરું છું. એટલે આ પ્રકારે આ એમની સાધુતા કહેવાય. તમે દિવ્યતા જુઓ તો કેટલી બધી દિવ્યતા છે કે અબ્દુલ કલામ સાહેબ જે ખેંચાયા સ્વામીમાં એ એમની સાધુતાથી, એટલે એ દિવ્યતાથી ખેંચાયા. તમે જુઓ કે જ્યારે એમણે અક્ષરધામ બનાવ્યું ત્યારે એમને થતું હતું કે આ કેવી રીતે અક્ષરધામ બન્યું છે 5 વર્ષમાં. પછી કે અમે નીલકંઠની ફિલ્મ જોઈ ત્યારે એમાંથી મને લાગ્યું કે નીલકંઠ એટલે સ્વામિનારાયણ પ્રમુખ સ્વામીમાં પ્રવેશ કર્યો અને આ આખું અક્ષરધામ બન્યું. તો જુઓ દિવ્યતાના દર્શન એમને આમાં થયા. એવી રીતે તમે જુઓ કે આપણા હરિનારાયણ સ્વામી એ પણ બોલતા કે પ્રમુખ સ્વામી એટલે પુરુષ વિશેષ એક ઈશ્વર છે. એવી દિવ્યતા એમને પ્રમુખ સ્વામી મહારાજમાં આવા મંડલેશ્વરો પણ દેખાતી, એમને પણ દેખાતી. ચિદાનંદ સ્વામી દિવ્ય જીવન સંઘના એ પ્રમુખ પરમ શ્રદ્ધેય અનંત શ્રી વિભૂષિત કહેવાય એવા એ પણ બોલતા કે જેવી રીતે વકીલને જોઈને અદાલત એટલે કોર્ટની યાદ આવે એમ પ્રમુખ સ્વામીને જોઈએ ભગવાન યાદ આવે. આ દિવ્યતા, આ ભગવાન જ સીધા દેખાય. એટલે આપણને આના ઉપરથી ખ્યાલ આવે છે કેવું છે. હવે લિલોંગ વેથી દારસલામ 1988માં સ્વામી એરોપ્લેનમાં જતા હતા ત્યારે એ વખતે સંતોની સાથે ગોષ્ઠીમાં સ્વામી બોલ્યા કે આ ભગવાનનું સ્વરૂપ છે એ પાકું સમજો અને અંગોઅંગની અંદર ભગવાન જ છે એ બહુ દિવ્ય ભાવમાં આવીને સ્વામીએ પોતાના સ્વરૂપની વાત બધાને સમજાવેલી. એ પણ આપણને અત્યારે યાદ આવી જાય છે. 1970ની અંદર સ્વામી લંડનમાં હતા, યોગી બાપા.
અને એમને યોગી બાપાની વાત પણ ભેગી કરી લઉં. અને આ બધી એક જ સ્વરૂપો છે બધા આમ તો. અને એ વખતે ઠાકોરભાઈ ના ત્યાં સ્વામી શ્રીધામની અંદર ઉતરેલા હતા અને એમના રૂમમાંથી એકલા આવ્યા. ત્યારે અમે પૂછ્યું કે બાપા તમે એકલા આવ્યા? કે ના, ભગવાન સાથે છે. તો આવા શબ્દો બી ખબર પડે કે આવા આપણી પુરાણાની પરંપરા આ ભગવાનને સાથે લઈને કેવી રીતે ફરે છે. હવે આ પ્રમાણે એન્ટવર્પની અંદર અમે 1984ની અંદર હતા એન્ટવર્પમાં, અને શામજીભાઈના ઘેર અમે બધા બેઠેલા અને એ વખતે એ બધી ચર્ચાઓ ચાલતી હતી. એમાં ચિત્તરંજનભાઈ પણ હતા, આરબી શાહ પણ હતા અને બીજા બધા સંતો હરિભક્તો બધા બેઠેલા કે સ્વામીનું સ્વરૂપ કેવી રીતે સમજવું. અને એમાં પછી બધી વાતો થઈ અને કહ્યું કે સાક્ષાત અક્ષરનું સ્વરૂપ, અને સ્વામીએ પણ એમાં સંમતિ આપેલી. એટલે આવા દિવ્યતાના પ્રસંગો આ પ્રમુખ સ્વામીના આપણને ખ્યાલ આવે છે કે આ પ્રમાણે અક્ષર બ્રહ્મનું આ સ્વરૂપ જ છે. યોગીજી મહારાજ પણ બોલેલા કે પ્રમુખ સ્વામી મારું સર્વસ્વ છે, એટલે એમાં બધું જ આવી ગયું, એવું બાકી રહેશે નહીં. અને સ્વામી એમ પણ બોલેલા કે આ પ્રમાણે અમારે જવાનું છે પરદેશમાં. અરે બધા અમેરિકામાં સંતો બધા હરિભક્તો બોલાવે, અમેરિકાના હરિભક્તો અમને બોલાવે છે, પણ અમે પ્રમુખ દ્વારા જઈશું. એમ પણ આ રીતે પ્રમુખ સ્વામીના સ્વરૂપની ઓળખાણ યોગી બાપાએ પોતે કરાવેલી. અને 7/7/70ના દિવસે સ્વામી જ્યારે ભારત આવતા હતા ત્યારે અમેરિકા જનારા સંતો અને ડૉક્ટર કેસી પટેલે સ્વામીએ વાત કરેલી કે જુઓ, 2 વર્ષમાં તમારા ઘરની સામે મંદિરની જગ્યા મળશે અને 2 વર્ષમાં પ્રમુખ સ્વામી આવીને પ્રતિષ્ઠા કરશે. એટલે પ્રમુખ સ્વામીનું આવું સ્વરૂપ છે, પોતાનું સ્વરૂપ એક જ છે. એ સ્વામીએ આવી રીતે યોગી બાપાએ આ પ્રમાણે કહેલું. અને અમે વાત કરેલી કે 23/5/1970 સ્વામી કંપાલાથી લંડન આવતા હતા અને એ વખતે હરમાનબીના દીકરા વિનોદભાઈ એની પાસે તો કેમેરો હતો અને રેકોર્ડિંગ હતું. અને એમાં આ વાત સ્વામી કરે, બધા કહે છે કે સ્વામી એમના ભાઈ મુકુંદભાઈ એ અમેરિકામાં રહે અને સ્વામી કોઈ બધા આપણે યાદ કરે છે બધા અમેરિકાના યુવકો. તો સ્વામી કહે અમે તો હવે જવાનું ના બને, પરંતુ પ્રમુખ દ્વારા અમે અમેરિકા જઈશું. એટલે આવા સ્વરૂપની વાતો એની ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણને એવું દિવ્ય સ્વરૂપ મળ્યું છે, આવી મોટી જબરજસ્ત પ્રાપ્તિ થયેલી છે કે સાક્ષાત ભગવાનના સ્વરૂપની પ્રાપ્તિ થયેલી. અક્ષર બ્રહ્મ દ્વારા મહારાજ અખંડ પ્રગટ રહે છે, પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી એની પ્રતીતિ આવા પ્રસંગોથી આપણને થાય છે. સ્વામિનારાયણ ભગવાનની જય. જેમનો મહિમા ગાતા વેદો પણ નેતિ નેતિ કહે છે. શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ વગેરે શાસ્ત્રો પણ જેનો અપરંપાર મહિમા ગાય છે. સ્વયં ભગવાન પણ જેના દર્શન અને ચરણ રજ ઈચ્છે છે, એવા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજને જન્મ શતાબ્દીએ કોટી કોટી વંદન. गीता निरूपयति ब्रह्मस्थितिं च यस्य वेदान्त वेद्य पुरुषोत्तम सेतुरेश जिज्ञास्य एष हरिणा सह ब्रह्मसूत्रे कृत्वार्चनं गुरुहरिं प्रमुखं नमामि. यत्पादधूलिधरणं हरिरीच्छति स्वे शीर्षे च दर्शनमपीच्छति यश्च यस्य सेव्यो य एव हरिवद्धरिणोक्तमेत कृत्वार्चनं गुरुहरिं प्रमुखं नमामि. પ્રમુખ સ્વામી મહારાજ જે સાચો મહિમા, એને વિશે આપણે થોડીક વાતો ત્યારે સાંભળીશું. આપણે બહારથી જો વિચાર કરીએ તો પ્રમુખ સ્વામી મહારાજ એક સામાન્ય
માણસ જેવા દેખાય. આપણી જેમ ખાય છે, આપણી જેમ આરામ કરે છે, આપણી જેમ વોકિંગ કરે છે, આપણી જેમ સ્નાન કરે છે, શૌચાદિક વિધિ પણ આપણી જેમ જ કરે છે. બ્રશ કરવું હોય, મોઢું સાફ કરવું હોય, એ બધું આપણી જેમ જ કરે છે. પણ જે આપણને દેખાતું નથી એનો જો આપણે વિચાર કરીએ ત્યારે આપણને ખબર પડે કે પ્રમુખ સ્વામી મહારાજ કોઈક જબરજસ્ત એક સંત આપણને પ્રાપ્ત થયા હતા. અને એ કઈ વાત દેખાતી નથી, આપણને મન દેખાતું નથી. તો મનનો વિચાર કરીએ તો પ્રમુખ સ્વામી મહારાજના મનની અંદર કોઈ દિવસ કામનો વિચાર નથી આવ્યો. ક્યારેય લોભ નહીં, ક્રોધ નહીં. સ્વામીના મનમાં મોહ, મદ, મત્સર, આશા, તૃષ્ણા, ઈર્ષા, દંભ, કપટ, મારું તારું ક્યારેય પણ પ્રમુખ સ્વામી મહારાજના મનની અંદર આના સંકલ્પ સુધા થયો નથી. પેરિસની અંદર એક બહુ જ મોટા ફોટોગ્રાફર હતા, આખા વર્લ્ડની અંદર બહુ ફેમસ હતા. એનું નામ હેનરી કાર્ટિયર-બ્રેસોન. એ એક વ્યક્તિએ ફોટો પાડવા માટે કેમેરા એમની સામે ધર્યો. એણે વાત કરી કે તમે શું કરો છો? કે મારે તમારો ફોટો પાડવો છે. એણે કીધું તમે જેનો ફોટો પાડો છો એ હું નથી, કારણ કે આ મારું જે શરીર છે ને મારા મન પ્રમાણે ચાલે છે. જો તમે મારા મનનો ફોટો પાડી શકો એ હું સાચો છું. એમ જો આપણે પ્રમુખ સ્વામી મહારાજનો વિચાર કરીએ તો પ્રમુખ સ્વામી મહારાજના મનમાં ક્યારેય પણ કદાપી પણ કોઈ પણ દોષ એમના અંતરની અંદર વ્યાપ્યો નથી. હંમેશા શુભ વિચારો, હંમેશા સૌનું ભલું થાવ, હંમેશા સૌનું કલ્યાણ થાવ, એ જ પ્રકારના વિચારો પ્રમુખ સ્વામી મહારાજના મનની અંદર હતા. કોઈ દોષ નહીં. સૌથી મોટો દોષ કયો? અભિમાન. હવે જ્યાં આગળ અભિમાન ન હોય ત્યાં આગળ ભગવાનનો વાસ થાય. આ પ્રમુખ સ્વામી મહારાજની મોટપ. પ્રમુખ સ્વામી મહારાજ પાસે હંમેશા ભગવાન હતા. પણ ભગવાન કેવી રીતે હતા? અત્યારે તમારા ઘરની વાત કરું તો તમને તમારું ઘર દેખાય. હવે તમે એવી સાધના કરો અને 1 કલાક સુધી તમારા ઘરની અંદર કોઈ પણ ઓબ્જેક્ટ હોય એના પર તમે મેડિટેટ કરો. કોઈ સોફા હોય, કોઈ ખુરશી હોય, કોઈ લેમ્પ હોય, અને પ્રેક્ટિસ કર્યા કરો, આંખ બંધ કરીને 1 કલાક સુધી તમને એ દેખાય, 2 કલાક માટે દેખાય, 4 કલાક માટે દેખાય. એમ એવી રીતે આપણે માની લો કે આપણને પ્રમુખ સ્વામી મહારાજ રૂપી ભગવાનનું સ્વરૂપ મળ્યું અને મોહન સ્વામી મહારાજ રૂપી ભગવાનનું સ્વરૂપ મળ્યું અને આપણે પણ મેડિટેટ કરીએ અને પ્રેક્ટિસ કરીએ તો ધીરે ધીરે કરતાં કલાક, 2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક. હવે એ રીતે આપણે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી બહુ દુષ્કર, કઠણ છે. એ પણ કદાચ કોક કરી શકે. પણ પ્રમુખ સ્વામી મહારાજ પાસે જે રીતે ભગવાન રહ્યા હતા એ સમ્યક પ્રકારે રહેલા. ઇન ઇઝ ફૂલ ફ્લેજ્ડ ફોર્મ. ફક્ત આ નહીં, આપણે તો ખાલી દ્રષ્ટિ કરી જોયું, પણ કોણ છે? પ્રમુખ સ્વામી મહારાજ કે મોહન સ્વામી મહારાજ આપણે મનમાં ધાર્યા, પણ હુ ઇઝ હી? એવી રીતે કોઈ પદાર્થને આપણે ધારીએ છીએ, મૂર્તિને આપણે ધારીએ, એવી રીતે ભગવાનને, સંતને ધારીએ. પણ પ્રમુખ સ્વામી મહારાજ પાસે ભગવાન સમ્યક પ્રકારે રહેલા. અહીંયા યુરોપની અંદર નજીકમાં દેશ છે હોલેન્ડ, નેધરલેન્ડ્સ. એના એક હરિભક્ત, એનું નામ પણ આ બધા જાણો છો, હનકોપ. હવે હનકોપ 1973ની અંદર ગોંડલ આવેલા. અરે ગોંડલમાં મંદિર છે, મંદિરની સામે નાનો સભા મંડપ છે. અરે સભા મંડપમાં લેફ્ટ સાઈડ ઉપર એક લાકડાનો સ્ટેરકેસ છે. રાતની સભા પછી પ્રમુખ સ્વામી મહારાજ 3rd સ્ટેપ ઉપર ઊભા હતા અને હનકોપને બધા યુવકોએ શીખવાડેલું
ગુજરાતી શીખવાડતા થોડું થોડું. પ્રમુખ સ્વામી સાથે કંઈક બોલે એટલે એમણે પ્રમુખ સ્વામી મહારાજને વાત કરી કે તમે પ્રમુખ સ્વામી મહારાજને કહો કે તમારામાં ભગવાન અખંડ રહ્યા છે. હનકોક તો ટોલ અને શાસ્ત્રીજી મહારાજની જે રૂમ ત્યાં આગળ એ સ્ટેરકેસ એનું રેલિંગ પાસે ઊભા હતા એટલે પ્રમુખ સ્વામી મહારાજ 3rd સ્ટેપ ઉપર ઓલમોસ્ટ સામે આવી ગયા એટલે એમણે હાથ જોડીને કહ્યું કે તમારામાં ભગવાન અખંડ રહ્યા છે. એટલે પ્રમુખ સ્વામી મહારાજ shook his head. સ્વામી એ બધા યુવકો નવાઈ લાગી, સ્વામી કેમ ના પાડે છે? એટલે પ્રમુખ સ્વામી મહારાજ એમાં એડ કર્યું. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે ભગવાન છે એ સમ્યક પ્રકારે રહેલા છે. ઇટ ઇઝ ફૂલ ફ્લેશ્ડ ફોર્મ. ભગવાન જેવા અક્ષરધામની અંદર છે સ્વામિનારાયણ ભગવાન, એવા ને એવા સ્વામિનારાયણ ભગવાન પૂર્ણપણે એના બધા જ પાવર્સ, એની બધી જ શક્તિ, એમની બધી જ તાકાત, એમના બધા જ ઐશ્વર્ય એમની સાથે રહેલા છે. એ બહુ વિલક્ષણ સંત છે. ભગવાન સ્વામિનારાયણ પુરુષોત્તમ બોલ્યા પ્રીતિમાં કહે છે કે પૃથ્વી ઉપર એક સમયની અંદર આત્યંતિક મોક્ષ કરી શકે એવા એક જ સંત પ્રગટ હોય. એ પ્રમુખ સ્વામી મહારાજ એ કોટીના સંત હતા અને એ અદ્વિતીય સાધુ હતા. એટલે અહીંયા આગળ આપણને ખબર પડે, એ આપણને ખ્યાલ આવે કે જે સ્વામી બોલ્યા કે સમ્યક પ્રકારે, દાખલા તરીકે હાથી હોય, આ દ્રષ્ટાંત બાપાએ પણ ઘણી બધી વખત આપેલું છે. હાથી, એલિફન્ટ. હવે આ હાથી એન્ટ થાય, કીડી થાય, પણ હાથીને ખબર છે ઇન ધ ફોર્મ ઓફ એન્ટ કે હું એલિફન્ટ છું. અને ઇન ધેટ ફોર્મ હાથીના બધા જ પાવર્સ એની પાસે હોય. જેમ કે હાથી ધારો કે ફૂંક મારે તો કીડીઓ બધી લાખો કીડીઓ ઉડી જાય. એ એન્ટ પણ ફૂંક મારે ને તો લાખો કીડીઓ ઉડી જાય. હવે એવું એમને જ્ઞાન એ એન્ટને હોય. એમ તમે ભગવાનનો વિચાર કરો કે આ કોણ છે, કોની પાસે ભગવાન અખંડ રે. હમણાં આપણે 2-3 શ્લોક છે પડદા ઉપર જોયા. એ અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે. સ્વામિનારાયણ ભગવાને વાત કરી, સ્વામિનારાયણ ભગવાને કીધું ભગવાન છે જેવા અક્ષર બ્રહ્મમાં રહ્યા છે તો એવા બીજામાં રહ્યા નથી. દાખલા તરીકે સૂર્યનું કિરણ હોય, રે ઓફ સન, એ મડ ઉપર પડે તો રિફ્લેક્શન કાંઈ ના થાય, નો રિફ્લેક્શન. સ્ટીલ વોટર ઉપર પડે તો રિફ્લેક્શન થાય. મિરર ઉપર પડે તો પૂરું રિફ્લેક્શન થાય. એમાં આપણા દરેકની અંદર ભગવાન તો રહેલા છે, પણ પ્રમુખ સ્વામી મહારાજમાં ગોડ મેનિફેસ્ટેડ ઇન ઇઝ ફૂલ ફ્લેશ્ડ ફોર્મ. શા માટે? એ અક્ષર બ્રહ્મ હતા, જે અનાદિકાળથી માયાથી પર તત્વ છે. અને કેટલું મોટું સ્વરૂપ છે. આ હોલ હવેલી છે, હવેલી કરતાં મંદિરનો કોમ્પ્લેક્સ તો મોટો છે. એના કરતાં લંડન સિટી ઘણું બધું મોટું. એના કરતાં અર્થ, પૃથ્વી હોય તો બહુ મોટી. વોટ અબાઉટ સોલર સિસ્ટમ, એ તો એના કરતાં મોટી. વોટ અબાઉટ ગેલેક્સી, ગેલેક્સીની અંદર there are about 100 મિનિમમ 100 બિલિયન સ્ટાર્સ. અને આવી તો 2000 બિલિયન ગેલેક્સીસ તો ઓલરેડી વૈજ્ઞાનિકો પાસે ખબર છે. હવે ધ ફોર્મ ઓફ અક્ષર બ્રહ્મન ઇઝ સો લાર્જ. એવું કહેવાય છે ઇન એવરી પાર્ટ ઓફ હિઝ બોડી, ઇન એવરી પોર ઓફ હિઝ બોડી, અક્ષર બ્રહ્મના એવરી પોરની અંદર ઇન્ફિનિટ યુનિવર્સિસ, દે આર લાઈક એટમ્સ. આટલું મોટું સ્વરૂપ છે. અને માણસ થઈને આવ્યા. પ્રમુખ સ્વામી મહારાજ રૂપે આપણને પ્રાપ્ત થયા. આજે આપણને મોહન સ્વામી મહારાજ રૂપે પ્રાપ્ત થયા. અનાદિકાળથી માયાથી પર તો એ પાત્ર છે કે ભગવાનને રાખી શકે, ભગવાનને ધારી શકે એવું એ પાત્ર છે. આ ઇલેક્ટ્રિક વાયર છે, હવે અમુક એની કેપેસિટી હશે, એના કરતાં વધારે તમે વોલ્ટેજ આપો તો ફાયર થાય. એમ આપણે એવા પાત્ર તૈયાર થઈએ કે જેમાં આપણામાં પણ ભગવાન નિવાસ કરીને રહે, એના માટે આવેલા છે. આપણને મુક્ત કરવા માટે આવ્યા છે, આપણો મોક્ષ કરવા માટે આવ્યા છે. તો એ એમનું સ્વરૂપ છે. પહેલી વાત કરી ભગવાન સ્વામિનારાયણ, પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, જે એમના કરતાં પણ અનંત ગણા પર છે.
એ આ લોકમાં આવ્યા. હી બ્રોટ ગુણાતીતાનંદ સ્વામી અલોંગ વિથ હિમ. અને કીધું કે યુ નીડ ટુ બીકમ લાઈક ગુણાતીતાનંદ સ્વામી ટુ સર્વ મી. તમે જો ગુણાતીતાનંદ સ્વામી જેવા થાવ તો મારી સેવાનો તમને અધિકાર પ્રાપ્ત થાય. અને એ ગુણાતીતાનંદ સ્વામીની પરંપરામાં પ્રમુખ સ્વામી મહારાજ હતા. એક વખત એવો પ્રસંગ થયો, જનમંગલ સ્વામી દાસજ ગામની અંદર પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું, સ્વામી અક્ષરધામ કેવું? પ્રમુખ સ્વામી મહારાજ છે ને ગમત કરે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, આ રૂમ જેવું. એ જનમંગલ સ્વામી કે આ રૂમની વાત નથી કરતો, પેલું અક્ષરધામ. એ કેવું? સ્વામી કે ફરતા ફરતા દવાખાના જોયા છે, મોબાઈલ ડિસ્પેન્સરીઝ? તો કે હા સ્વામી, હરતા ફરતા દવાખાના, એમાં હરતું ફરતું અક્ષરધામ. પછી બીજું પૂછ્યું કે આ અક્ષરધામ કાલે આબુ જવાનું છે? તો કે આબુ જવાનું છે ને, આજ અક્ષરધામ આબુ જશે. એટલી સાહજિકપણે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી. આબુની અંદર વિશ્વવિહારી સ્વામી કહ્યું કે આપના રૂવાડામાં અનંતકોટી બ્રહ્માંડો ઉડતા ફરે, બતાવો ને. સ્વામી કે તમને હું જો બતાવું તો તમે અહીંથી ઉછળીને પડો નખી તળાવમાં. એ વાત કરી. હવે આપણને પ્રભુ સ્વામી મહારાજ આપીને ગયા, અરે મોહન સ્વામી મહારાજ આપણને આપીને ગયા. અને બાપાએ કહ્યું કે અમારા સ્થાને છે, ગુરુપદે છે, આ સંસ્થાના પ્રમુખ તરીકે પણ છે. અને બધા સંતો હરિભક્તોને તરત પ્રતીતિ આવી ગઈ. મોહન સ્વામી મહારાજને અમેરિકાની અંદર 2017માં એક નાનો બાળક યાસ્ટ મોહન સ્વામી મહારાજ કે અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ શું કરતા હશે? મોહન સ્વામી કે આ બેઠા સહજ રીતે. બોચાસણની અંદર 2016માં એક સંતે પ્રદક્ષિણાની અંદર મોહન સ્વામીને પૂછ્યું કે સ્વામી આપનામાં અને પ્રમુખ સ્વામીમાં કોઈ ફરક નહીં? મોહન સ્વામી કે હા. તો કે ગુણાતીતાનંદ સ્વામી, ભગતજી મહારાજ, શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ અને આપ બધા એકને એક જ છો? સ્વામી કે હા. હવે જો ગોપીઓ એવું બોલે કે અહમ કૃષ્ણ, ગોપીઓમાં કૃષ્ણ ભગવાનનો પ્રવેશ થયો અને એમના દ્વારા કૃષ્ણ ભગવાન પ્રગટ હતા, તો કે હું કૃષ્ણ છું. તો ક્યારેક પ્રભુ સ્વામી મહારાજના મુખમાંથી પણ આવા જ શબ્દો નીકળી પડે. અહીંયા આગળ લંડનની અંદર 1990માં પ્રભુ સ્વામી મહારાજ બોલ્યા હતા, આજે દેખાય છે મનાતું નથી અને ઉપરનું દેખાતું નથી, પણ સ્વામી કે આ મનાશે તો ઉપરનું દેખાશે. અરે મહારાજ જ આપણને પ્રાપ્ત થયા છે એવું પ્રભુ સ્વામી મહારાજ બોલ્યા હતા. આવી જ વાત મોહન સ્વામી મહારાજે જલંધરમાં મૂર્તિ પ્રતિષ્ઠા થઈ અને મૂર્તિ પ્રતિષ્ઠા પૂરી થઈ પંજાબ એટલે બહાર આવ્યા. અક્ષરવત્સલ સ્વામી ત્યાં ઊભા હતા, અમે પાછળ ઊભા હતા. મોહન સ્વામી મહારાજ આમ સાહજિક બોલ્યા કે મહારાજે મહારાજની પ્રતિષ્ઠા કરી, મહારાજે મહારાજની પ્રતિષ્ઠા કરી. એવા પુરુષ આપણને પ્રાપ્ત થયા અને એવું જ સુખ આપે. મેં તમને હનકોપની વાત કરી. પ્રમુખ સ્વામી મહારાજે એક વખત આજ્ઞા કરી હતી કે દર વર્ષે એવરી યર એટલીસ્ટ વન્સ, એક વખત યુ કમ એન્ડ મીટ મી, તમે મને મળી જજો. પ્રમુખ સ્વામી મહારાજ આ પૃથ્વી પર હતા સિન્સ 1972 અપ ટુ 2016. એવરી યર એટલીસ્ટ વન ટાઈમ અનકોપ વુડ ગો ટુ મીટ પ્રમુખ સ્વામી મહારાજ. એક વખત મળવા માટે જાય છે, ક્યારેક બે વખત પણ મળવા માટે જાય. વેન પ્રમુખ સ્વામી મહારાજ પાસ્ટ હવે he reverted to અક્ષરધામ. પછી શું? તો એ કે મારા શરીરમાંથી બધી એનર્જી ડિસિપેટેડ અને એકદમ હું લૂઝ થઈ ગયો, મારી પાસે કશું છે જ નહીં. બટ એ આવેલા ગુજરાતમાં. પ્રમુખ સ્વામી મહારાજ તો ધામમાં જતા રહ્યા હતા, મોહન સ્વામી મહારાજ આણંદમાં હતા. અને હનકોપ વિદ્યાનગરની અંદર અહીંયા આગળ આપણે છે કીર્તનના પપ્પા, એ લોકોનું ઘર ત્યાં આગળ છે. તો એમના ઘરે હનકોપ ઉતરેલા. એમને ખબર પડી મોહન સ્વામી મહારાજ અહીંયા આગળ છે, એટલે મોહન સ્વામી મહારાજના દર્શન કરવા માટે આણંદ ગયા. મોહન સ્વામી મહારાજ સવારની પૂજા પતાવી અને પૂજા જેવી પૂરી કરી અને પૂરી કરીને આ જોયું હનકોપ આવ્યા છે. એમણે વાત કરી કે મોહન સ્વામી મહારાજે મારો હાથ પકડ્યો અને હાથ પકડ્યો
આઈ ફેલ્ટ ઓલ ધી એનર્જી કમિંગ બેક. મને એવો અનુભવ થયો કે બધી શક્તિ મારામાં પાછી આવી ગઈ. અને ડેફિનેટલી ભગવાન સ્વામી મહારાજ ઇઝ અ ફોર્મ ઓફ પ્રમુખ સ્વામી મહારાજ. તો એ આપણને પ્રાપ્ત થયા છે. આવા સંત માટે ભગવાન સ્વામિનારાયણ કહે છે, આવા સંતની ચરણરજ હું માથે ચડાવું છું. આવા સંતના દર્શનની ઈચ્છા હું રાખું છું. અને ભગવાનની જેમ સેવા કરવા યોગ્ય એવા સંત છે. તો પ્રમુખ સ્વામી મહારાજ એવા સંત આપણને મળેલા. લંડનને બહુ લાભ આપ્યો છે. અહીંયા 18 વખત સ્વામી પધાર્યા છે અને પ્રત્યક્ષ દર્શનનો લાભ આપ્યો છે. મોહન સ્વામી મહારાજ પણ અહીંયા આગળ પધાર્યા છે. એવા અલૌકિક અદ્વિતીય સંત આપણને પ્રાપ્ત થયા છે, જેમને આપણે રાજી કરી શકીએ. પ્રાર્થના શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. કોણ હતા પ્રમુખ સ્વામી મહારાજ? સાક્ષાત અક્ષર બ્રહ્મ, ભગવાનના અખંડ ધારક, આત્યંતિક કલ્યાણના દાતા, અને જે હંમેશા આપણી સાથે જ છે. વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ દ્વારા જે આપણને દિવ્ય લાભ આપી રહ્યા છે. ब्रह्माक्षरं हरिवरस्य सुदिव्यधाम साक्षाद्धरि स्वहृदयेन धृतश्च सम्यक् यो मोक्षदो वनितले प्रकटो महन्ते कृत्वार्चनं गुरुहरिं प्रमुखं नमामि. कृत्वार्चनं गुरुहरिं प्रमुखं नमामि. शताब्दी नवखंडे उजवाए ओ सौना जीवन प्राण गुरुजी जीव्या जेयम काज सदाए जीव्या जेयम काज सदाए. जय हो जय हो जय हो प्रमुख स्वामी महाराज. जय हो जय हो जय हो प्रमुख स्वामी महाराज. ओ जीव्या अमारे काज, जीव्या अमारे काज. हे हे अति दुर्लभ अक्षर पुरुषोत्तम, अति दुर्लभ अक्षर पुरुषोत्तम पाम्या प्रमुख स्वरूपे. एज प्रमुख जी प्रगट विराजे स्वामी महंत रूपे. अति दुर्लभ अक्षर पुरुषोत्तम पाम्या प्रमुख स्वरूपे. एज प्रमुख जी प्रगट विराजे स्वामी महंत रूपे. स्वामी महंत रूपे.
परवारी जाए। प्रमुख स्वामीनी जन्म शताब्दी नवखंडे उजवाए। जय हो प्रमुख स्वामी महाराज नो जय हो। नमन करूं ए पर सेवा ने वयो हतो अम काजे। नमन करूं ए हेतल करुणा वही हती अम काजे। नमन करूं ए महंत जी ने प्रमुख रूप छे आजे। नमन करूं ए प्रमुख जी ने जे जीव्या अम काजे। नमन करूं ए भक्त सरिता वही हती अम काजे। नमन करूं ए हेतल वचनो कया हता अम काजे। नमन करूं ए महंत जी ने। नमन करूं ए महंत जी ने प्रमुख रूप छे आजे। नमन करूं ए प्रमुख जी ने जे जीव्या अम काजे। नमन करूं ए प्रमुख जी ने जन्म शताब्दी आजे। नमन करूं ए प्रमुख जी ने जन्म शताब्दी आजे। जे जीव्या अम काजे। जे जीव्या अम काजे। जन्म शताब्दी आजे। जन्म शताब्दी आजे। प्रमुख स्वामी महाराज शताब्दी महोत्सवनी जय जय जय। A meeting with you was truly sublime. What would I do to see you one more time? You gave memories to last a lifetime. What would I see? What would I do to see your smile one more time? You were here for me all the time. What would I do to have you beside me one more time? There is absolutely no doubt in my mind that you were truly divine. But now, that time appears to have passed. For you are no longer here before us. This question is constantly on my mind. Oh Pramukh Swami, how can I experience you all the time? Oh Pramukh Swami, how can I experience you all the time? Pramukh Swami Maharaj is forever present. Just remember him and you will feel his divinity in presence. This is my promise.
let us together celebrate Pramukh Swami Maharaj's Shatabdi. કે એ જે ભગવાનનું સ્વરૂપ છે એ અખંડ પ્રગટ છે જેને છે અને મારા એકાંતિક સંત જે ગુણાતીત સંત દ્વારા હું પ્રગટ છું ને છે. Swami Baba, aap Jivyā Amāre Kāj. In celebrating Pramukh Swami's centenary year, never forget that Pramukh Swami is forever here. Pramukh Swami Maharaj, Shatabdi Mahotsav Ji Jai, Jai, Jai.